પરમ ગુહ્ય જ્ઞાન. આજનો અધ્યાય, પહેલા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ, કોણ કહેશે? અર્જુન વિષાદ યોગ. અર્જુન વિષાદ યોગ. યસ, ખૂબ સરસ. બીજા અધ્યાયનું નામ શું હતું? બીજા અધ્યાયનું નામ શું હતું? ગીતાનો સાર. ગીતાનો સાર. ઓકે, ખૂબ સરસ. ત્રીજા અધ્યાયનું નામ? કર્મયોગ. કર્મયોગ. ચોથો અધ્યાય? ચોથા અધ્યાયનું નામ શું હતું? ચોથા અધ્યાયનું નામ દિવ્ય જ્ઞાન. આપણને ભગવાને આપણને ખૂબ સરસ એમનું દર્શન કરાવ્યું હતું અને કીધું તું જન્મ કર્મ છે મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ. એ પછી અજો અપી સન અવ્યય આત્મા. ભગવાને ખૂબ સરસ એમનું દર્શન કરાવ્યું હતું ચોથા અધ્યાયમાં. ઓકે, પાંચમા અધ્યાયનું નામ શું હતું? કૃષ્ણ ભાવના કર્મયોગ. યસ, ખૂબ સરસ હિરલ માતાજી. પછી અધ્યાય છઠ્ઠો ધ્યાન યોગ. ધ્યાન યોગ. યસ, અષ્ટાંગ યોગ સમજાવ્યો તો પણ એ અઘરો હતો, ભગવાને કીધું હતું. સાતમા અધ્યાયનું નામ શું હતું? જ્ઞાન યોગ. ઈશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. યસ, ખૂબ સરસ માતાજી. અને આઠમો અધ્યાય ગઈકાલે આપણે જોયો, કયો હતો? ભગવત પ્રાપ્તિ. યસ, ભગવત પ્રાપ્તિ. અને આપણને કાલના અધ્યાયમાં ભગવાને શું સમજાવ્યું? કાલનો અધ્યાય આર્ટ ઓફ ડાઈંગ હતું. એમાં ભગવાને કયા આપણને 2-3 પોઈન્ટ આપ્યા હતા? કયા કયા હતા? ભગવાને શું કીધું હતું કાલના અધ્યાયમાં? કાલના અધ્યાયમાં આર્ટ ઓફ ડાઈંગ, મૃત્યુને આપણે કેવી રીતે સુધારવો એના વિશે હતું કાલનો અધ્યાય. તો કોણ કહેશે? 2 મહત્વના પોઈન્ટ કીધા હતા. આપણે ભરત રાજાની કથા પણ જોઈ હતી. મૃત્યુ સમયે આપણે જેવી આપણી ઈચ્છા રાખીએ એ પ્રમાણે આપણો નવો જન્મ થાય. ખૂબ સરસ હિરલ માતાજી. પછી બીજો પણ એક પોઈન્ટ કીધો તો ભગવાને. वो आऊ गया हम आकर खत्म हो जाएगा देखा खबर जल्दी फटाफट कर मेरी मम्मी आज लेने तो जाने नहीं मिलेगा અંતકાલે ચ મામેવ घर पे जाने સ્મરણ મુક્ત્વા કલેવરમ. ભગવાને કાલના અધ્યાયમાં કીધું કે અંતકાલે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. મીના માતાજી બધા મ્યુટ કરજો. ઓકે, તો કાલના અધ્યાયમાં આપણને ભગવાને ખૂબ સરસ કાલે સમજાવ્યું. હરે કૃષ્ણ. કાલના અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું કે અંતકાલે, પ્રયાણ કાલે જે મને યાદ કરશે એનું મૃત્યુ સુધરી જાય છે. એ ભગવાને આપણને કાલે કીધું. અને જે ભાવમાં મૃત્યુ પામે છે એ ભાવને નવું શરીર પ્રાપ્ત કરશે. તો એ 2 વસ્તુ કાલના અધ્યાયમાં જેને કહેવાય ને કે પોઈન્ટ મહત્વના હતા. પછી એક ત્રીજો પોઈન્ટ પણ એક મહત્વનો હતો કે ભગવાને કીધું દુઃખાલયમ અશાશ્વતમ. તો આ ભૌતિક જગત કેવું છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? ભગવાને શું કીધું આપણને? દુઃખથી ભરેલું છે. યસ, દુઃખથી ભરપૂર છે. આપણે ક્યાં રહી રહ્યા છીએ અત્યારે? આપણે ક્યાં રહીએ છીએ અત્યારે? દુઃખાલયમાં. દુઃખાલયમાં, અશાશ્વતમ, ક્ષણભંગુર જગતમાં આપણે રહીએ છીએ. મૃત્યુલોક છે. તો કાલનો અધ્યાય ખૂબ સરસ રીતે સમજાવ્યો આપણને. હરે કૃષ્ણ. હવે મ્યુટ કરી દઉં. તો આજનો અધ્યાય 9 આપણે આપણા ક્લાસમાં મંગલતાને વધાવીને શરૂઆત કરીએ. હરે કૃષ્ણ બધાને. અને શ્રી શ્રી રાધા ઇસ્કોન મેંગલુર, રાધા ગોવિંદા ઇસ્કોન મેંગલુર તરફથી હું તમારા બધાનું સ્વાગત કરું છું આજના 9મા દિવસમાં પણ. અને દ્રઢ નિશ્ચયથી તમે બધા જોડાયેલા છો એના માટે ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. મંગલતાને વધાવી અને આપણે આગળ જઈએ. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિત
पतिताश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण बधाने। तो આજનો ગુહ્ય જ્ઞાન પરમ ગુહ્ય જ્ઞાન કીધું ભગવાને। તો ડે બાય ડે ભગવાન એક અધ્યાયમાંથી જ્યારે બીજા અધ્યાયમાં જાય છે, જ્ઞાન આપી રહ્યા છે। એ વખતે તો 45 મિનિટમાં ભગવાને કહી દીધી, પણ જેને કહેવાય ને કે આચાર્યોએ આપણા માટે ખૂબ સરસ અધ્યાય બાય અધ્યાય આપણે સમજી શકીએ એ રીતે અધ્યાયમાં લઈ આવ્યા જ્ઞાન। અને ભગવાને જેને કહેવાય ને કે હાયર એન્ડ હાયર જ્ઞાન જેને કહેવાય કે અર્જુનજીને આપ્યું છે, અને એની હાઈટ ઊંચે ને ઊંચે લઈ ગયા છે ભગવાન। કેવું કે આપણે આમ જાણે કાર ડ્રાઈવ કરતા હોય ને પછી આપણે ગિયર કેવા ચેન્જ થાય અને હાઈવે ઉપર જઈએ અને 4-5 ગિયરમાં હોય ત્યારે તો કેવી ગાડી આમ સ્પીડમાં દોડે, તો એવી રીતે ભગવાન પણ જે છે દરેક અધ્યાયમાં જેને કહેવાય ને કે વધારે ને વધારે સિક્રેટ આપી રહ્યા છે, કહી રહ્યા છે, એટલે વેરી ઇમ્પોર્ટન્ટ। ભગવાને હવે કીધું ગુહ્ય જ્ઞાન। ગુહ્ય એટલે શું? ઇમ્પોર્ટન્ટ। ગુહ્ય એટલે કે જેને કહેવાય ને કે આપણે ગુહ્ય એટલે એનો ગુજરાતી શબ્દ કોઈને ખ્યાલ હોય તો ચેટ બોક્સમાં લખજો, ગુહ્ય એટલે શું? ગુપ્ત। ગુપ્ત, યસ, ખૂબ સરસ। તો આ માયાપુર ધામના આ વિગ્રહ છે। માયાપુર એટલે કે આપણું ઇસ્કોનનું મેઇન સેન્ટર, જ્યાં ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો હતો, અને માયાપુરના વિગ્રહ છે, ખૂબ સુંદર વિગ્રહ, અને એમનો એટલો સરસ શૃંગાર કરવામાં આવે કે આમ જેને કહેવાય ને કે આપણું મન મોહક થઈ જાય ભગવાનની ઉપર, અને આમ એમ થાય કે જોતા જ રહીએ ને એટલા સુંદર દર્શન હોય ભગવાનના। અને એટલા મોટા વિગ્રહ છે કે જાણે પૂજારી ઓલા પૂજા કરતા હોય ને તો એમને ઓલા ઘૂંટણ સુધી આવે, એટલે જે હાઈટ છે ને જબરજસ્ત હાઈટ, અને એટલા મોટા વિગ્રહ છે અને એટલા સુંદર વિગ્રહ છે। તો ક્યારેક જવાનું થાય એ સાઈડ તો જરૂર દર્શન માટે જજો। તો આ ભગવાન જે ગુહ્ય જ્ઞાન આપી રહ્યા છે, આ જે અવતાર છે ચૈતન્ય મહાપ્રભુનો, એ દયાના સાગર છે। ભક્તના અવતારમાં જ્યારે કૃષ્ણ ભગવાન જે છે એ અવતાર લે છે, ચૈતન્ય મહાપ્રભુ તરીકે ભક્ત અવતારમાં આવ્યા છે, અને ભક્ત અવતારમાં આવ્યા અને ખૂબ જેને કહેવાય ને કે પ્રેમ વહેંચ્યો ભક્તોને। તો આ ગુહ્ય જ્ઞાન આપવું હોય તો હૃદયની વિશાળતા જોઈએ ને, આમ કે ભાઈ એને તો એ સિવાય આપી ન શકે જ્ઞાન કોઈ। તો ભગવાન જે છે એ ખૂબ દયાળુ છે, ઉદાર છે, અને આપણી ઉપર ઉદારતા બતાવી છે, એટલા માટે આ જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ। તો આ ખૂબ જેને કહેવાય ને કે ખૂબ સરસ અધ્યાય છે, અને આજના અધ્યાયમાં પણ ખૂબ સરસ રીતે સમજવાની જરૂર છે કે ભગવાને આને ગુહ્ય જ્ઞાન કેમ કીધું છે, ગુપ્ત જ્ઞાન કેમ કીધું છે। તો હવે પહેલો શ્લોક જે છે કે છે ભગવાન કે શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્ય અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ। હરે કૃષ્ણ। પ્લીઝ કોઈનો મ્યુટ છે, માઇક પ્લીઝ કરી નાખો, બહુ અવાજ આવી રહ્યો છે। ઓકે, તો ઉચ્ચતમ જ્ઞાન, હવે અહીંયા શું ભગવાન કહે છે કે ટોપ સિક્રેટ જ્ઞાન આપવાની હવે શરૂઆત કરે છે, કે ટોપ સિક્રેટ કેમ છે આ અધ્યાયમાં આપણને જણાશે। તો પહેલા 3 શ્લોકમાં ભગવાન આ જ્ઞાનની મહત્તા સમજાવે છે કે કેમ આ જ્ઞાન ભગવાને અર્જુનજીને આપ્યું છે, શું કામ આપ્યું, એની ઉપયોગિતા, અને જ્ઞાન સમજવા માટે પણ જેને કહેવાય ને કે લાયકાત જરૂરી છે, પાત્રતા, જેને કહેવાય ને પાત્રતા જરૂરી છે। તો એવી ભગવાનને અર્જુનજીમાં પાત્રતા જણાઈ, એટલા માટે ભગવાને અર્જુનજીને પસંદ કર્યા છે।
એવી અનેક પાત્રતા અને સર્ટિફિકેટો ભગવાન આપે છે. પહેલા પણ ભગવાને કીધેલું આગળના અધ્યાયમાં કે તું મારો ભક્ત છે અને મિત્ર છે, તેથી હું આ તને જ્ઞાન આપી રહ્યો છું. હવે અહીંયા જુઓ ભગવાન શું કહે છે કે હે પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો આપણે પણ અર્જુનજી પાસેથી શીખવાનું છે કે આપણે પણ જો ભગવાનની આ જ્ઞાનને ઉતારવું હશે, આત્મસાત કરવું હશે, તો આપણે પણ પાત્રતા જોઈશે, આપણી પણ પાત્રતા જોઈએ. તો અર્જુનની જેમ આપણે અર્જુનને ફોલો કરવાના છે. અર્જુનજીને ફોલો કરીશું તો આપણે ભગવાનને પામી શકીશું. એટલે ભક્તનો સહારો અને ભગવાનની દયા હંમેશા ભક્ત દ્વારા આપણી ઉપર આવતી હોય છે. તો હવે આપણને એમ થાય કે આ ઈર્ષા એટલે કે ભાઈ આ પણ એક અવગુણ છે. ઈર્ષા ન કરવી એ પણ એક જેને કહેવાય ને કે ગુણ કહેવાય. તો અર્જુનની ભગવાને અહીંયા ક્વોલિટી બતાવી છે કે આપણામાં સારા ગુણ હોય તો જ્ઞાન લઈ શકીએ આપણે. હરે કૃષ્ણ. પ્લીઝ જલ્પા માતાજી જોજો ને, જરા મ્યુટ કરો કોઈને, બહુ અવાજ આવી રહ્યો છે. ઘનશ્યામ પ્રભુનું માઇક ખુલી જાય મ્યુટ કરીએ તો પણ. ઓ અચ્છા, ઓકે. ઘનશ્યામ પ્રભુ પ્લીઝ જરા થોડુંક ધ્યાન રાખજો. ઓકે. તો આપણામાં પણ સારો જ્ઞાન સારા ગુણ હોય તો આપણે જ્ઞાન લઈ શકીએ. એટલે અર્જુનમાં આવા ગુણો છે એટલે ભગવાન એમને ગુહ્ય જ્ઞાન આપી રહ્યા છે. અને ઈર્ષા ન કરવી એ જેને કહેવાય ને કે ગુણ છે. અનસૂયવે, યાદ રાખજો, હું પાછળ પૂછીશ. આપણે જ્યારે આપણે હોમવર્ક કરીએ છીએ અને રિવિઝન કરીએ છીએ ત્યારે હું પૂછીશ, એટલે યાદ રાખજો. અનસૂયવે, તો આપણને પણ એમ થાય કે ભાઈ આ કોઈ ગુણ હોય, આ ગુણ છે. ઈર્ષા ન કરવી એ ગુણ કહેવાય. તો ભગવાન કહે છે કે તું મારી ઈર્ષા નથી કરતો. આપણે જયારે ગોલોક ચાટ હતું ને ત્યારે મેં જણાવેલું કે આપણે બધા પણ ગોલોક ધામમાં હતા, ભગવાનની પાસે હતા, ભગવાનની સાથે હતા. અને ત્યાં પણ આપણે જેને કહેવાય ને કે થોડે ભાગે ભગવાનની ઈર્ષા કરી. એટલે આપણને થયું કે ભાઈ શું કામ કૃષ્ણજી એકલા જ બધું કંટ્રોલ કરે, કૃષ્ણજી એકલા જ કેમ બધું ભોગવે અને એકલા જ કેમ બધાની માલિક કરે, શા માટે આ જ બધા ભગવાન જે છે બધા ભોગોને ભોગવે, આપણે કેમ નહીં? તો મારે પણ થોડું કંટ્રોલ કરવું છે, મારે પણ થોડી માલિકી જોઈએ છે, મારે પણ ભોગો ભોગાવવા છે. પણ આપણે તો થોડું નહીં, આપણને તો ઘણું જોઈતું હોય છે અને ઘણું કંટ્રોલ કરવું હોય છે. તો આ જે છે ત્યાં એટલા માટે આપણે અહીંયા ભૌતિક જગતમાં આવેલા છીએ. તો આપણા માટે ભૌતિક જગતની રચના કરવામાં આવી અને આપણને થોડી કંટ્રોલ કરવાની, માલિકી ભાવ કરવાની, એવી બધી જેને કહેવાય ને કે સ્વતંત્રતા આપી ભગવાને આપણને. એટલે અર્જુનજી પણ આપણે જો ભગવાનની નજીક જવું હશે તો આપણે પણ ઈર્ષા કરવાની નથી. ઈર્ષા નહીં કરીએ તો આપણે કદાચ ભગવાનની પાસે પહોંચી શકીશું. તો ઈર્ષા નથી કરવાની. તો આપણને પણ જો બીજા કોઈની પણ ઈર્ષા થતી હોય ને તો આ શ્લોક યાદ કરવાનો. આપણા મનને આપણે બચાવવાનું છે, બીજા કોઈની ઈર્ષા કરવાની નથી. તો આ ખૂબ જેને કહેવાય ને કે મોટો ગુણ છે ઈર્ષા ન કરવી. તો ઈર્ષા ભગવાનને પસંદ નથી. આ શ્લોક ઉપરથી આપણે આ જાણવાનું છે. આનો સાર શું છે? આપણે ઈર્ષા નથી કરવાની. તો એવું નથી કે ભાઈ એ ટાઈમમાં પણ ઈર્ષા કરવા વાળા ભગવાનની હતા. એ વખતે પણ અર્જુનજી જયારે, એટલા માટે તો ભગવાન અર્જુનજીને અહીંયા કહી રહ્યા છે. ભગવાન જયારે દ્વાપર યુગમાં હતા ને ત્યારે પણ ભગવાનની ઈર્ષા કરવા વાળા લોકો હતા અને અત્યારે પણ એવા લોકો છે. આપણે જોઈએ છે કે ભાઈ ભગવાન જેવું કઈ છે જ નહીં એવું કહેનારા પણ ઘણા લોકો અત્યારે પણ મળી આવે છે કે ભાઈ ભગવાન જેવું કઈ છે જ નહીં. તો આ બધા માટે, આવા લોકો માટે આ શ્લોક છે. તો એટલે આ જેને કહેવાય ને કે આપણે ઘણી એવી આપણી શાસ્ત્રોમાં ને એમાં કથાઓ પણ છે. આપણે શિશુપાલનું પણ આજે ઉદાહરણ જોઈશું. પછી રાવણ હતા, કેવા બધા આસુરી વૃત્તિ વાળા. રાવણ તો કેવા શંકર ભગવાનના ભક્ત હતા, પણ તે છતાં પણ વૃત્તિ કેવી, ભગવાનની પત્નીને ઉપાડી જવાની કેને કહેવાય ને કે જુરત કરેલી રાવણે. તો આવા બધા ત્યારે પણ હતા ભગવાનની ઈર્ષા કરવા વાળા ને અત્યારે પણ છે. એટલે આપણે સમજવાનું છે કે આપણે એમ વિચારવાનું છે કે ભાઈ સુપ્રીમ કંટ્રોલર કોણ છે? ભગવાન છે. અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. બધાના મિત્ર ભગવાન છે. આપણે શ્લોક જોયો તો હરે કૃષ્ણ. જો પાછો આ શ્લોક જે છે મમરાવાનો છે. કોણ બોલશે? હરે કૃષ્ણ. આપણે આ શ્લોકને વારે 3-4 અધ્યાયોથી હું રિપીટ કરાવું છું.
કોણ કહેશે? કોણ બોલશે? હરે કૃષ્ણ. આપણે આ શ્લોકને યાદ રાખીશું ને ત્યારે જ આપણને આ બધું ધ્યાનમાં રહેશે કે નહીં, અલ્ટિમેટલી એન્જોયર ભગવાન જ છે, આપણે નથી. તો આપણે આ ભૌતિક જગતમાંથી, આ ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાંથી બહાર આવી શકીશું. આપણે ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કર્મ કરવાના છે, ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવાના છે. હરે કૃષ્ણ. યસ માતાજી, યસ માતાજી, બોલો. શ્રી ભગવાનુવાચ ઇદં તુ તે ગુહ્યતમં નહીં માતાજી, યસ. પ્રવક્ષ્યામ્યનસૂયવે. હરે કૃષ્ણ. પ્લીઝ પ્લીઝ પિન્ટુ માતાજી, આ શ્લોક નથી, આ શ્લોક નથી. 5મા અધ્યાયનો 29મો શ્લોક છે, લાસ્ટ. યસ યસ. કોણ બોલશે? યસ, રિપીટર્સ માંથી કોઈ બોલી લો. યસ, જિગ્નેશ પ્રભુ બોલો. હું બોલું? યસ, બોલો માતાજી. તપસ્સામ સર્વલોકમહેશ્વરમ સુહદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા માં શાંતિ પૃચ્છતિ. યસ, બરાબર છે, ખૂબ સરસ પ્રભુ, થેન્ક યુ. તો આપણે આ જો શ્લોકને વારે વારે વાગોળતા રહીશું, આપણે મમરાવતા રહીશું, તો આપણને યાદ રહેશે કે નહીં, અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. અલ્ટિમેટ બધાના મિત્ર, સુહૃદમ સર્વભૂતાનામ. સર્વભૂતાનામ, ભૂતાનામ એટલે કે બધા જીવાત્માઓ, અને સુહૃદમ એટલે શુભેચ્છક મિત્ર ભગવાન જ છે. આપણા જે પણ સગાવાલાઓ જે છે, આપણા ફેમિલી વાળા છે, કે જે પણ કોઈ આપણે જે રિલેશનશીપમાં અત્યારે છીએ, એ બધા આપણા, જેને કહેવાય ને કે ટેમ્પરરી છે, પણ ભગવાન ઓલવેઝ આપણી સાથે ને સાથે હંમેશા હોય છે અને શુભેચ્છક મિત્ર તરીકે કામ કરે છે. તો સુપ્રીમ કંટ્રોલર પણ ભગવાન છે. જો આ યાદ રહેશે તો આપણે ભગવાનની ભક્તિમાં આગળ વધી શકીશું. તો આ ખૂબ જરૂરી છે. એટલે આપણે ઈર્ષા નથી કરવાની. તો જ્યારે પણ એમ તમે વિચારો ને કે ભાઈ તમે એમાંથી બહાર આવી જાઓ કે કોઈની ઈર્ષા ન થાય, કોઈનું સુખ જોઈને તમને ઈર્ષા ન થાય, કોઈનું, જેને કહેવાય ને કે દુઃખમાં તો આપણે દુઃખી થઈએ જ, પણ કોઈનું સુખ જ્યારે જોઈએ ને ત્યારે આપણને ઈર્ષા થતી હોય છે. તો આ આપણે મહત્વનો ગુણ છે કે ઈર્ષા ન કરવી જોઈએ આપણે. તો જ્યારે આપણે ઈર્ષા કરતા બંધ થઈએ ત્યારે આપણે જાણવાનું કે આપણે ભક્ત બનવાની કોશિશ, ભગવાનની ભક્ત બનવા આપણે જઈ રહ્યા છીએ. તો આ જરૂરી છે, ઈર્ષા ન કરવી. ભગવાનને ઈર્ષા કરનારા પણ પસંદ નથી, ભગવાનને મિથ્યાચારીઓ પણ પસંદ નથી. આપણે ઓલે સાધુનો ફોટો પણ જોયો હતો કે ભગવાને કીધેલું કે ભાઈ સંન્યાસ કરતા, કર્મનો ત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ કરવું શ્રેષ્ઠ છે. એટલે અહીંયા પણ ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે કે ઈર્ષા તું મારી કરતો નથી. જો સર્ટિફિકેટ એક એક કરીને અર્જુનજીને સર્ટિફિકેટો આપે છે ભગવાન. તો અર્જુનજીને તો આવા સર્ટિફિકેટોને સાઇન કરીને આપી દીધું. તો આ ભગવદ્ ગીતા કોના માટે હતું? આપણા માટે હતી. ભગવદ્ ગીતા આપણા જેવા લોકો માટે, અને હજી અનેક આવનારી પેઢીઓ પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેશે. બીજો શ્લોક જે છે, આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, જે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. જો અહીંયા રાજ વિદ્યા કઈ ભગવાને? રાજગુહ્યમ. તો આ જ્ઞાન પહેલા પણ રાજાઓને આપવામાં આવતું. આપણે 4થા અધ્યાયમાં જોયું હતું. પહેલા સૂર્યદેવને આપ્યું, એ પછી સૂર્યદેવે એમના મનુને આપ્યું, પછી મનુ પછી ઈશ્વાકુને આપ્યું. અને કેમ આપવામાં આવતું? કે આ જ્ઞાનથી, જેને કહેવાય ને કે એ જે ગ્રહ, જે બ્રહ્માંડના અધિષ્ઠાતા હોય, એ જે પોપ્યુલેશન હોય, ત્યાં જે પણ પ્રજા હોય એનું પાલન પોષણ કરી શકે, અને જે પ્રજા સાંસ્કૃતિક દ્રષ્ટિ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ ઉપર આવી શકે, એના માટે આ રાજાઓને જ્ઞાન આપવામાં આવતું. એટલે રાજ વિદ્યા કહી છે ભગવાને. અને પવિત્રમ મિદમુત્તમમ, પવિત્ર છે આ જ્ઞાન. કેવું છે? પવિત્ર છે. ભગવાનના સ્વમુખેથી બોલાયેલું છે એટલે પવિત્ર છે. હવે આપણે જોઈએ કે ભાઈ રાજગુહ્યમ કેમ કીધું ભગવાને? તો આ આપણે પણ જો ઘણીવાર છે ને, આપણા દેશ પાસે ઘણીવાર એવી, જેને કહેવાય ને કે સિક્રેટ ફોર્મ્યુલા હોય, તો એ કોણ જાણતું હોય? કાં વડાપ્રધાન જાણતા હોય, અથવા તો પછી એ જે મિનિસ્ટ્રી હોય એવા પર્સન જે હોય એ જ જાણતા હોય. કોઈ બહારનું કોઈ વ્યક્તિ જાણતું હોય નહીં. પણ આપણે તો કેવાય, એટલે જેને કહેવાય ને કે સિક્રેટ ફોર્મ્યુલા કે જે કંઈ પણ હોય દેશની, એ હેન્ડફુલ પીપલ પાસે જ હોય. એના સિવાય બીજા કોઈ પાસે આવે નહીં.
તો પણ અહીંયા તો ભગવાને જેને કહેવાય ને કે આ સિક્રેટ ફોર્મ્યુલા આપણને આપી દીધી. કેમ આપી? આપણને પ્રશ્ન થાય કે ભગવાને અર્જુનને કીધું ભાઈ ભગવાને તો સિક્રેટ રાખ્યું નહીં, તો ભગવાને ઓપનલી કહી દીધું. ભગવાન છે ખૂબ દયાળુ છે, પ્રેમાળ છે, અને આપણા જેવા લોકો માટે થઈ ભગવાને અર્જુનજીને તો આટલા બધા સર્ટિફિકેટ આપ્યા. ભક્તો સી મેં સખા છે, તું મારો ભક્ત છે, મિત્ર છે. પાછું અહીંયા કહે છે કે તું મારી ઈર્ષા કરતો નથી. તો આ જે ભગવદ ગીતા જે છે આ આપણા લોકો માટે હતી અને હજી આવનારી પેઢીઓ માટે છે. એટલે આ સિક્રેટ જે છે ભગવાને વચ્ચે રાખ્યું છે. આપણે કાલે પણ જોયું હતું કે ભક્તિ યોગ જે છે એ જેવું ઘરેણા જેવું છે. કેવું કે રાજાની સવારી હોય ને પછી આગળ પાછળ કે વડાપ્રધાનની સવારી જતી હોય તો આગળ પાછળ કેવો કાફલો હોય એમનો, અને વચ્ચે હોય વડાપ્રધાનની ગાડી વચ્ચે હોય. તો એવી રીતે ભક્તિ યોગ વચ્ચે રાખ્યો છે ભગવાને, કેમ કે આ ભક્તિ યોગ જે છે એ રહસ્ય છે, સિક્રેટ છે. એટલા માટે ભગવાને ગુહ્યતમ કહ્યું છે ભગવાને, કેમ કે ભક્તિની પ્રાપ્તિ થવી ને એ ખૂબ દુર્લભ છે. અનેક આજે કહેશે ભગવાન, અનેક જન્મો પછી આવી ભક્તિની પ્રાપ્તિ થાય છે. તો આપણને આ અવસર મળ્યો છે જ્ઞાનની ગંગાની ચર્ચા કરવાનો. તો આપણે આ જરૂર જ્ઞાનને ફોલો કરવું જોઈએ અને અર્જુનને ફોલો કરવા જોઈએ અને આગળ વધવું જોઈએ. એટલે આ જ્ઞાન કેવું છે? પવિત્ર છે. પછી ભગવાન કે છે સુખ સુખમ, સુસુખમ એટલે કે સુખ આપનારું છે. આપણને શાંતિ જોઈતી હશે જીવનમાં, જીવનને આપણે બેલેન્સ કરવું હશે તો ભગવદ ગીતાને જાણવી પડશે. તો આ સુખનો અનુભવ કરાવે છે અને કર્તુમ અવ્યય, આચરણ કરવામાં પણ ઈઝી છે અને અવિનાશી છે. આ જ્ઞાનનો ક્યારે પણ વિકાસ થતો નથી. ભગવાને 5000 વર્ષ પહેલા પણ આપેલું, અને એ આપણે તો જોયું કે 20 લાખ વર્ષ પૂર્વે આ પૃથ્વી ઉપર ગીતા હતી, અને પછી પહેલા તો 12 કરોડ વર્ષ પહેલા સૂર્ય ભગવાનને આપી દીધું હતું આ જ્ઞાન ભગવાને. એટલે કેવું છે? શાશ્વત જ્ઞાન છે, આ એટર્નલ જ્ઞાન છે ભગવાને આપેલી ભગવદ ગીતા. તો આપણે જરૂરથી જેને કહેવાય ને કે આપણે એને ફોલો કરવું જોઈએ. તો આ જરૂરી છે. પવિત્રમિદમ ઉત્તમમ. તો અને ભક્તિ યોગ આપણે જે કેવું કે જ્ઞાન યોગ, જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, સર્વ રહસ્યમાં સર્વાધિક ગુહ્ય છે. એટલે આ જ્ઞાનને લઈ ભગવાને ભક્તિ યોગ આપણને આપ્યો ખૂબ સરળ. ભગવાને કીધું કે ભાઈ અષ્ટાંગ યોગ કરીને તું મને મારી પ્રાપ્તિ કર. ભગવાને કીધું કે અઘરો છે ને એનો સ્વીકાર બી કર્યો ભગવાને. એ પછી આપણે જ્ઞાન યોગ લીધું. તો જ્ઞાનમાં પણ બહુ વાંચવું પડે. આપણે વેદો પુરાણો અત્યારે ઉપનિષદો વાંચવાનો ટાઈમ છે આપણી પાસે નથી. તો આપણે ખાલી ભગવદ ગીતાને વાંચીશું ને અને એનો આત્મસાત કરીશું જીવનમાં, તો આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીશું. અને ઘણીવાર તો આ જ્ઞાન પછી એટલું બધું વાંચીએ ને તો એ ભૂલી પણ જવાતું હોય. તો ખાલી આપણે ભગવદ ગીતાને ફોલો કરવાની છે. અને ભક્તિ યોગ ભગવાને આપ્યો આપણા માટે, કેટલો જેને કહેવાય ને કે સરળ આપી દીધો ભગવાને ભક્તિ યોગ આપણને. તો એ આપણે ફોલો કરવાનો છે. ભગવાને અષ્ટાંગ યોગને પણ અઘરો કીધો, અને ભક્તિ યોગ કેટલો સહેલો છે. સવારે ભગવાને આપણે ઉઠીએ, ભગવાનનું મોઢું જોઈએ, ઉઠીએ તરત યાદ કરીએ, રાત્રે સૂતી વખતે ભગવાનને યાદ કરીને સૂઈ જઈએ, અને કેટલું સવારે સુંદર આપણે મંગલા આરતી કરીએ, પછી બ્રહ્મ મુહૂર્તમાં આપણે સવારે ઉઠીએ, કેટલી શાંતિ હોય, અને એ ટાઈમમાં આપણે જાપ કરીએ. અને આપણે એ પછી જો દિનચર્યામાં આપણે પરોવાઈ જઈએ ને પછી આપણને માળા કરવા બેસવું હોય ને તો પણ આપણું ધ્યાન ન લાગે કે ભાઈ આ કરવાનું બાકી છે, પેલું કરવાનું બાકી છે. ભાઈઓ હોય તો કહીએ આનો હિસાબ દેવાનો બાકી છે ને આની પાસેથી હિસાબ લેવાનો બાકી છે ને, કેટલું જેને કહેવાય ને કે મગજમાં વિચારો ચાલતા હોય. પણ આપણે ખૂબ સુંદર સવારના ભોરમાં આપણે સરસ ભગવાનની સેવા પૂજા કરીએ અને ભગવાનને શૃંગાર કરીએ. એ શૃંગારને જેને કહેવાય ને કે જોવાનો પણ આનંદ, ભોગ લગાવવો હોય તો ભોગ કરવાનો આનંદ, ભોગ લગાવીને ભગવાનને પ્રસાદ લેવાનો આનંદ, કેટલો આનંદ. ફૂલ ચડાવીએ એનો આનંદ, ફૂલ ચડાવ્યા પછી પાછો સુગંધ એની લઈએ, અને એને આ જે ફૂલની આપણે ભગવાનને ચડાવેલા ફૂલોને પણ જો એની સુગંધ લઈએ છીએ ને તો પણ આપણી ચેતના શુદ્ધ થાય છે. એટલે એવું નથી, આ બધું છે ને આધ્યાત્મિકતામાં આપણને ઉપર લઈ જાય છે આ બધી વસ્તુઓ. એ પછી આપણે આપણા ઘરમાં, આપણું ઘર પણ મંદિર જ છે, ભગવાનનું ઘર છે, ભગવાન એમાં રહે છે. તો આપણે આપણા ઘરને સ્વચ્છ રાખીએ, મંદિરની સાફ સફાઈ રાખીએ, તો ભગવાનના અભિષેક કરી અને ભગવાનને શૃંગાર કરવાનો આનંદ. જપ યજ્ઞ કરતા હોઈએ તો એનો પણ આનંદ. જેમ જેમ તમે આ જપ યજ્ઞમાં આગળ જેમ જેમ વધારતા જશો માળા, એમાં તમને અનુભૂતિ કરશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે નહીં આમાં કેટલો આનંદ આવે છે. તો ભગવાનના શબ્દોને આ સાંભળવાનો આનંદ, કેટલો આનંદ
તો આ ભક્તિ યોગ જે છે એ ખૂબ જેને કહેવાય ને કે એમાં કોઈ ડર નથી. અને આ ભક્તિ યોગ પાછો કેવો છે કે આપણો જન્મો જન્મ સુસુખમ ભગવાને કીધું. તો આપણી સાથે આ જન્મો જન્મ આવવાનું છે, અને એ આવે ને પછી એનો વ્યય ન થાય. એ આપણી સાથે હંમેશા ભક્તિ જો અધૂરી રહી તો આપણે છઠ્ઠા અધ્યાયમાં જોયું હતું કે અસફળ યોગી હોય તો એને ભગવાન એવી નવા જન્મમાં એવી અનુકૂળતા કરી દે કે ભક્તિ આપણી અધૂરી રહી ગઈ હોય તો આપણે એ કરી શકીએ. આપણે કેમ ઘણા બાળકોને આપણે ગીતાના શ્લોકો મોઢે કડકડાટ બોલતા હોય છે, કેવા નાનપણથી જ ભગવાનમાં જીવ હોય એમનો. અને આ રીતે આપણે આ બાળકોના ક્લાસ પણ ચાલતા હોય છે, એમાં પણ બાળકો એટલા બધા સરસ એક્ટિવિટી કરતા હોય છે. આપણને જોઈએ ને તો આપણને એમ થાય કે હા, કેટલા સરસ સુંદર રીતે બાળકો ભક્તિમાં આગળ વધી રહ્યા છે. એટલે નાનપણથી જ ભક્તિમાં બાળકોને આગળ લાવવાના. તો આ જરૂરી છે કે ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આપણે ડૂબકી મારવી જોઈએ. ખાલી કિનારા ઉપર ઉભા રહીને છબછબિયા કરીએ ને તો એ પણ ન ચાલે. આપણે ઊંડા ઉતરવાનું છે, આ જ્ઞાનને આત્મસાત કરવાનું છે. તો આ રીતે આપણે આ જોઈ તો ભગવદ્ ગીતા છે શિક્ષણનો રાજા છે. રાજ વિદ્યા ભગવાને કહી. આપણે આ ભૌતિક જગતમાં અનેક ડિગ્રીઓ લીધેલી હશે, પણ એ ડિગ્રીઓ કોઈ આપણી સાથે આવવાની નથી. ખાલી ઓનલી ભક્તિની ડિગ્રી જે છે એ આપણી સાથે આવવાની છે. તો આ ખૂબ જરૂરી છે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું. અને જો જીવનને બેલેન્સ રાખવું હશે ને તો ભગવદ્ ગીતાનું જ્ઞાન ખૂબ જેને કહેવાય ને કે આજકાલ તો એટલા બધા બાળકો માટે ને યંગસ્ટર માટે પણ, અને એટલા બધા પર્સનાલિટી ડેવલપમેન્ટ ને કેવી રીતે માઇન્ડ ડેવલપમેન્ટ ને બધા કેટલા ક્લાસીસ ચાલી રહ્યા છે. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ સમાજમાં ઉદાહરણો પણ કે ભાઈ કેટલા ભાગતા હોય છે, અને પછી પાછા પેરેન્ટ્સ પણ એની પાછળ એટલો હાવ ઉભો કરી નાખ્યો છે ને કે ભાઈ હું આ ક્લાસ બાળકને નહીં કરાવું તો મારું બાળક જે છે પાછળ રહી જશે. એટલા માટે શું કરીએ, પછી આપણે બી ગાડરિયા પ્રવાહમાં ખેંચાઈને પાછા એની પાછળ આપણે પણ દોડીએ. પણ જો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલું હશે ને બાળકને તો એનું જીવન જે છે બેલેન્સ રહેશે. નાનપણથી જ બાળકને આપણે માળા કરાવીએ, બાળકને ભગવદ્ ગીતાના ક્લાસમાં મૂકીએ તો આ બધું જાણશે ને તો એને પણ ખ્યાલ આવશે કે નહીં, મારે જીવન કેવી રીતે જીવવાનું છે. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે શાળામાં ગંભીર હોઈએ તો આ ખૂબ સરસ જેને કહેવાય ને કે આપણે એક જ ક્લાસમાં છીએ, અત્યારે જીવનના ક્લાસમાં છીએ અને આપણે સિન્સિયર નથી. એટલે જીવનની પરીક્ષામાં આપણે કાલે જોયું હતું કે જીવનની પરીક્ષામાં પાસ થવું હશે તો આપણે જીવનમાં એવા કામોમાં એકચ્યુઅલી ઉલझેલા રહીએ છીએ કે નાનપણ આપણું ભણવામાં જાય, પછી યંગ થઈએ એટલે ફેમિલીને સાચવવામાં જાય, ફેમિલીને સાચવવામાં પછી વૃદ્ધાવસ્થા, ત્યાં સુધીમાં પાછા મિડલ એજમાં આવીએ એટલે પછી જેને કહેવાય ને કે અનેક રોગો ઘર કરી ગયા હોય, અને પછી શરીરને સાચવવામાં જાય, અને પછી તો મૃત્યુ ક્યારે આવી જાય ખબર ન પડે. આખી લાઈફ જે છે આમથી આમ જેને કહેવાય ને કે આ રીતે. એટલે આપણે આ ક્લાસમાં છીએ, એટલે આપણે આ જીવનની પરીક્ષામાં પાસ થવાનું છે. આપણા મૃત્યુને સુધારવું હશે તો આપણા જીવનને આપણે કાલે જોયું હતું કે અભ્યાસ કરવાનો ભગવાને કીધો આપણને કાલના અધ્યાયમાં. તો આપણે અભ્યાસ કરતા રહીશું તો કદાચ આપણને છેલ્લા ટાઈમે ભગવાન યાદ આવશે. તો આપણે આ ત્રિમાસિક, 6 માસિક, 12 માસિક પરીક્ષાઓ હોય છે. અત્યારે તો સેમિસ્ટર આવી ગયા, પણ આપણને ક્યારે જેને કહેવાય ને કે મૃત્યુની પરીક્ષા આવી જશે ખબર પણ નહીં પડે. તો આપણે આમાં જેને કહેવાય ને કે સિન્સિયર થવાનું છે. ઘણીવાર આપણે છે ને આ ભૌતિક જગતમાં એટલા બધા મોટા ડિગ્રીધારીઓ હોય ને તો એ બધાને જોઈને આપણને આમ થોડું જરા ઇન્ફિયરિટી આવી જાય અથવા તો ઇનસિક્યોરિટી આવી જાય કે હા, કેટલા હોશિયાર વ્યક્તિ છે અને હું આ નથી કરી શકતી, એવું ઘણાને એવું છે ને થતું હોય છે. પણ આપણે એ જોવાનું છે કે આપણે ભક્તિમાં કેટલા આગળ છીએ એ ખાસ જોવાનું. ભલે આપણે મોટા ડિગ્રીધારીઓ ન હોઈએ કે ન આપણને કંઈ આવડતું હોય કે કાંઈ નહીં, આપણે ભગવાનની ભક્તિ કેટલી કરીએ છીએ ને એ ખાસ જોવાનું. આપણને જે પણ નિયત ડ્યુટીમાં મૂક્યા છે એ નિયત ડ્યુટીમાં રહીને આપણે ભક્તિ કરવાની અને ભગવાન પાસે પહોંચવાનું છે. ભગવાન આ ડિગ્રીઓ બધી કોઈ જેને કહેવાય ને કે જોતા જ નથી કે તું કઈ ડિગ્રી લઈને આવ્યો છે ભાઈ, એ આપણે ખૂબ જરૂરી છે. એટલે ભગવાને આપણને આ મનુષ્ય જીવન આપી અને પહેલી બેન્ચ ઉપર બેસાડ્યો છે. આપણે કેવું ક્લાસમાં હોશિયાર છોકરા હોય ને પહેલી બેન્ચ પર બેસે, પછી પાછળ એ રીતે બધા ગોઠવાતા જાય. તો અને પાછી એક જ જગ્યા આમ બધાની નક્કી થઈ ગઈ હોય, પહેલા 2જા 3જા દિવસથી ક્લાસ શરૂ થાય ને એટલે આપણને તો પહેલી બેન્ચે બેસાડ્યો અને ભગવાને આપણને આ મનુષ્ય જન્મ આપી, અને પણ હવે આપણને કહે છે ભગવાન કે ભાઈ પાસ થઈ જા, આવી જા મારી પાસે. તો આ ખૂબ જરૂરી છે.
ત્રીજો શ્લોક જે છે ભગવાન કે છે હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. હવે ભગવાને શું કીધું? હે શત્રુ વિજેતા. અર્જુનજીને જો, અર્જુનજીનું પણ ભગવાન જેને કહેવાય ને કે દિવસે ને દિવસે મોરલ વધારતા જાય છે. આમ એમને પણ એવા સંબોધનો કરી અને હાયર એન્ડ હાયર જ્ઞાન આપતા જાય છે, ને એમનું પણ ડે બાય ડે મોરલ હાઈ કરતા જાય છે ભગવાન. અશ્રદ્ધાના પુરુષા, ભગવાને કીધું અશ્રદ્ધાના, બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. જો શ્રદ્ધા ડેવલપ નહીં થાય તો ભગવાન શું કે છે અહીંયા કે તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. અને અપ્રાપ્યમાં, ભગવાને કીધું મને પ્રાપ્ત કરી શકતા નથી. મૃત્યુ સંસાર વર્તમાની, મૃત્યુ સંસાર વારે વારે પાછા આવે છે. અને કાલે આપણે ભગવાને કીધું હતું કે આ ભૌતિક જગત જે છે એ દુઃખાલય છે. ભગવાને કીધું ક્ષણ ભંગુર છે. તો ભગવાને શું કીધું? ભક્તિમાં આપણે શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તો આ શ્લોકમાં શ્રદ્ધા ન હોવી એ પણ જેને કહેવાય ને કે એ અવગુણ છે. તો શ્રદ્ધા ખૂબ જરૂરી છે. આપણે ભક્તિના 9 તબક્કામાં પણ પહેલી શ્રદ્ધા હતી. જો શ્રદ્ધા હશે તો તમે, શ્રદ્ધા હતી થોડી એટલે રજીસ્ટ્રેશન કરાવ્યું, હજી 18 દિવસ સુધી જોઈન થઈને રહેશો તો તમારામાં શ્રદ્ધા હતી એટલે તો તમે આવ્યા અહીંયા ભગવદ્ ગીતાને જાણવાની કોશિશ કરી રહ્યા છો. તો ઘણીવાર આપણે કહીએ ને કે ભાઈ શ્રદ્ધા ન હોય ને, શ્રદ્ધાને જો કહેવામાં શરમ આવે ને તો પછી શ્રદ્ધાને કેળવવામાં પણ શરમ આવે. ઘણા એવા મેં જોયેલા છે કે ભાઈ હું, ઘણા એવા યંગસ્ટર હોય કે નાના હોય ને એ લોકોને આ શરમ પણ આવતી હોય કે ભાઈ હું માળા કરું છું એવું કેવું હોય ને તો શરમ આવે. અથવા તો મિડલ એજમાં હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તો ઘણીવાર છે ને ઘણાને હું માળા કરું છું એવું કહેવામાં શરમ આવતી હોય. તો એટલે આપણે એકચ્યુઅલી સમાજનો ઢાંચો એવો થઈ ગયો છે ને કે આ બધું તો બુઢાપાનું કામ છે, આ બધું તો સમય આવશે ને ત્યારે આપણે કરીશું. પણ એ સમય આવવાનો છે એ આપણને ખબર છે? અચાનક મૃત્યુની પરીક્ષા આવી ગઈ ને જતા રહ્યા તો ખબર નહીં પડે. એ સમય ક્યારે આવશે એ પણ નથી ખબર આપણને. તો આપણે આ જરૂરી છે. તો આ એક સમાજનો એક ઢાંચો થઈ ગયો છે, ભાઈ બુઢાપાનું કામ છે આ બધું તો પછી કરવાનું. હવે અત્યારે તો એવું થઈ ગયું છે. એટલે તમે ભગવદ્ ગીતાના ક્લાસમાં જાઓ છો? ના ના, આ તો પછી એ રજીસ્ટ્રેશન કરાવેલું ને એટલે શું કે ભાઈ ઠીક છે કરી લઉં એમ. એટલે એવું નહીં. શ્રદ્ધાને જો બતાવવામાં શરમ આવતી હોય તો શ્રદ્ધાને કેળવવામાં પણ શરમ આવે. એટલે આપણા બાળકોને પણ આપણે શ્રદ્ધામાં આપણે જ્ઞાન આપી અને બાળકોને ઉપર લાવવાના છે ભક્તિમાં અને ભગવાનમાં પરોવાનો છે જીવ. તો એમનું કોન્સન્ટ્રેશન ભણવામાં પણ રહેશે અને એમના જીવન જીવવામાં પણ રહેશે, બેલેન્સ રહેશે. તો શ્રદ્ધા ન હોવી એ પણ મોટામાં મોટો અવગુણ છે. ખૂબ જરૂરી છે. ભગવાને આ અમુક શબ્દો ભગવાને એટલા જેને કહેવાય ને કે સરસ આપ્યા છે આપણને. તો શ્રદ્ધા હશે તો આપણે ભગવાનને જાણી શકીશું અને આ જન્મ મૃત્યુના ચક્કરમાંથી બહાર નીકળી શકાશે. તો આ શ્લોકનું જે કહેવાય ને કે આ ખૂબ જેને કહેવાય ને કે આમ ગુહ્ય, આ ભગવાને ખૂબ સરસ આજનો અધ્યાય કેમ ગુહ્ય કીધો છે કે આવા શબ્દોને આપણે પકડવાના છે. કી વર્ડ છે આ બધા. એટલે શ્રદ્ધા બતાવી જોઈએ. તમે જે પણ કરતા હોય ભગવાન માટે એ શ્રદ્ધા આપણે કેળવીશું તો આપણે આગળ વધી શકીશું. એટલે એવું પણ નહીં કે પછી ધાર્મિકતાનો ખોટો દેખાડો પણ નથી કરવાનો, એ રીતે પણ નહીં. પણ શ્રદ્ધા હા કે ભાઈ હું કરું છું, એ જેને કહેવાય ને કે એ વસ્તુ હોવી જોઈએ આપણામાં. તો આપણે આ જો શ્રદ્ધા ડેવલપ કરીશું તો આ જન્મ મૃત્યુના ચક્કરમાંથી આપણે છૂટી શકીશું. તો આ ખૂબ જેને કહેવાય ને કે બર્થ એન્ડ ડેથની સાયકલ જે છે ખૂબ પેઇનફુલ છે. માના પેટમાં જ્યારે બાળક હોય ને ત્યારે બહુ લાચાર અવસ્થામાં હોય છે. ભગવાન એને એના લગભગ જેને કહેવાય ને કે 100 જન્મો સુધી યાદ કરાવે છે. જો એવો કોઈ ભગવદીય જીવ હોય ને તો ભગવાન એને એના 100 જન્મો સુધીનું યાદ કરાવે છે કે ભાઈ તું આ સ્થિતિમાં હતો. એટલે ત્યારે તો આત્મા જે છે ભગવાનને કે પણ ખરા કે ભાઈ હું બહાર આવી અને પછી હું તમારી ભક્તિ કરીશ, પણ પછી પાછું આવે બહાર, માયામાં અટવાઈ જાય અને બધું ભૂલાઈ જાય છે. તો કેવી લાચાર અવસ્થામાં રહેવું પડે છે બાળકને. મળ મૂત્રમાં આપણે તો જેને કહેવાય ને કે જન્મ થાય એટલે આપણે તો પેંડા વેચતા હોઈએ, મીઠાઈ વેચીએ, પણ આ જે જન્મ થવો ને એ પણ પેઇનફુલ સ્થિતિ છે. આપણે આજે ગ્રુપમાં મૂકીશું જન્મ અને ડેથનો જે વિડીયો છે મૂકીશું, તમે જોજો. ખરેખર એટલું બધું પેઇનફુલ છે આ બાળકના પેટમાં, સોરી માતાના પેટમાં જ્યારે જન્મ લેવો ને
મળમૂત્રમાં અને કેવું રૂંધાયેલું હોય, 9 મહિના પેટમાં રહેવું માતાના, એ ખૂબ જેને કહેવાય ને કે ડિફિકલ્ટ છે. તો આ આપણે સમજવાનું છે. એટલે હવે ભગવાન શું કે છે, આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે, સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. મયા તતમિદમ સર્વ, આ સમગ્ર જગત મારા વડે અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. અવ્યક્ત રૂપ એટલે કે આપણે આ જે પણ ભગવાને 7મા અધ્યાયમાં કીધું કે મારી શક્તિઓ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, એ બધા અવ્યક્ત રૂપ થયા ભગવાનના. તો અને એ ભૌતિક શક્તિઓ છે, ભગવાનમાંથી જ નીકળેલી શક્તિઓ છે, અને પણ અવ્યક્ત રૂપ, કેમ કે આપણે એને જોઈ શકીએ છીએ, આપણે અનુભવી શકીએ છીએ ભગવાન. તો અને ભગવાન કે છે સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. આપણો ઉદ્ભવ પણ ભગવાનમાંથી જ થયેલો છે. આપણે ગોલોક ચાટમાં જોયેલું કે ભગવાન અનેક બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે, અને એ બ્રહ્માંડોમાં ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે પોતે પ્રવેશ કરે છે, અને પછી ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે વિસ્તાર કરી અને પોતે અણુ પરમાણુમાં પોતે વ્યાપ્ત થાય છે. તો આપણે પણ ભગવાનમાંથી ઉદ્ભવ થયેલા જીવો છે, જીવાત્માઓ છે, અને ભગવાનના અંશ છીએ. આપણે આજના તણખલાઓનું દ્રશ્ય પણ આપણે ઉદાહરણ પણ જોયેલું કે આપણે બધા તણખલાઓ છે. એટલે આગમાંથી નીકળેલા તણખલાઓ જે હોય એમાં તણખલાઓમાં આગ જેવી ઉષ્ણતા ન હોય, પણ આગનો જે ભાગ કહેવાય એવી રીતે આપણે આ સમજવાનું છે. જો આ ભગવાને આ દ્રષ્ટાંત કયું, હરે કૃષ્ણ, કયું દ્રશ્ય છે, કોણ કહેશે? અનમ્યુટ કરીને બોલો બધા. હરે કૃષ્ણ. માટી ખાધી હતી ત્યારે યસ, બ્રહ્માંડ જોયો છે. હા, બ્રહ્માંડ બતાવેલું. માટી ખાધી હતી. માટી ખાધી હતી તે જોયું તો બ્રહ્માંડ હા, દેખાયું. હા, યસ, ખૂબ સરસ. સ્વરૂપ તો દર્શન. આ કથા બધાને ખબર છે કે માટી ખાલેલી અને ભગવાને લીલા કરેલી, અને યશોદા માતાને જો યશોદા માતા, એ પછી દેવકી માતા, જેને કહેવાય કેટલા પવિત્ર છે કે ભગવાને એમના કુખે જન્મ લેવાનો અને આ રીતે લાભો આપ્યો છે એમને. ભગવાન એટલે કેટલા એવા પવિત્ર હશે, કેવી અનન્ય ભક્તિ કરી હશે કે આવો ભગવાનનો સહવાસ મળ્યો છે. આપણે આ બધું વિચારવું જોઈએ. અને આ બધું ભાગવતમમાં ખૂબ સરસ વર્ણન છે બધું ભગવાનની લીલાઓનું, અને આ સૃષ્ટિનું સર્જન ને ભગવાન કેવું આ બધા એમના કર્મો છે એ આપણે વાંચવું જોઈએ ભાગવતમના. અત્યારે આપણા પણ ગુજરાતી ક્લાસ ચાલે છે, સવારના 7 થી 8. બધા જોઈન થાવ, ક્લાસમાં ગ્રુપમાં જોઈન થઈ જાઓ. સપોઝ સવારે 7 થી 8 નો ટાઈમ ન હોય તમને સાંભળવાનો, તે પછી રેકોર્ડિંગ પણ મુકાય છે, તો પછી પણ સાંભળો. પણ અત્યારે પણ જેને કહેવાય ને કે હજી શરૂઆત થઈ છે, લગભગ 1 મહિનો જેવો થઈ ગયું છે. એટલે એ સ્કંદ પહેલાનો 1 અધ્યાય, બીજો અધ્યાય, 2 અધ્યાય પતી ગયા છે, ત્રીજો અધ્યાય અત્યારે ચાલી રહ્યો છે. એટલે હજી શરૂઆત છે. તો જરૂરથી જોડાઓ બધા ભાગવતમના ક્લાસમાં. પણ ખૂબ સરસ જાણવાનું છે ભગવાન વિશે, અને જેમ જેમ ભગવાન વિશે શ્રવણમ કરતા જશું આપણે, એમ આપણી ચેતના શુદ્ધ થતી જશે, અને આપણો ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ થતો જશે. તો આપણે જરૂર જોડાવવું જોઈએ. હવે ભગવાન 10મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે, અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. તો હવે આપણે જોયું કે ભગવાન કહે છે, હે કુંતી પુત્ર. ભગવાન હવે કુંતી પુત્ર જ્યારે કે પુથા પુત્ર કે, એટલે આપણે કોને યાદ કરવાના? હરે કૃષ્ણ. કોણ કહેશે? યસ, કુંતી માતાને યાદ કરવાના. કેમ યાદ કરવાના? એમને બહુ દુઃખો સહન કર્યા અને દુઃખો ભગવાન પાસે માંગ્યા. યસ, બરાબર છે. અને હજી એક કારણ હતું, અનન્ય ભક્તિ કરતા હતા ને ભગવાનની. હા, યસ, ખૂબ સરસ. બધા ફાઇન જવાબો. આમ જેને કહેવાય ને તમે શાંતિથી ધ્યાનથી સાંભળો છો, અને આ પણ ઇમ્પોર્ટન્ટ છે. હા, ધ્યાનથી સાંભળવું, એક જ જગ્યાએ બેસીને સાંભળવું એ પણ ઇમ્પોર્ટન્ટ છે. પછી તમે સાંભળતા ને કામ કરતા ને ઘરમાં હરતા પડતા સાંભળો તો એ પણ આત્મસાત નહીં થાય જ્ઞાન. તો આ જરૂરી છે કે એક જગ્યાએ બેસી અને શાંતિથી સાંભળવું, એ પણ એક જેને કહેવાય ને કે કળા છે. તો આત્મસાત થાય જ્ઞાન આપણામાં. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે ભગવાન કહે છે કે ચર તથા અચર. ચર એટલે કે જે સ્થિર, જે હલન ચલન કરતું હોય એને ચર કહેવાય, અને અચર એટલે કે સ્થાવર, એટલે કે જ્યાં એક જ જગ્યાએ રહે. હવે સપોઝ પર્વતો હોય
અથવા તો ઝાડ, જે બધા વનસ્પતિઓ હોય એક જ જગ્યાએ, એટલે કે ચર અને અચર. તો ચર એટલે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે એને ચર કહેવાય. તો ભગવાન શું કે છે કે પ્રકૃતિ મારી અંદરમાં છે. આ પહેલા પણ ભગવાને એક શ્લોકમાં કીધું હતું કે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. પ્રકૃતિ મારા કંટ્રોલમાં છે, ભગવાને કીધું આપણને. તો આ બધી જે પણ વસ્તુઓ જે છે, જે પણ માલિકી છે, બધી ભગવાનની માલિકીની છે અને આપણે એનો ઉપભોગ કરી રહ્યા છીએ. ભગવાન સૂર્યપ્રકાશ આપે છે, ઓક્સિજન આપે છે, પવન આપે છે. તો આ બધું ન હોય તો આપણે જીવી શકીએ? ન જીવી શકીએ ને. તો આની પાસેથી કોઈ દિવસ ભગવાન ભાડું માંગે છે આપણી પાસેથી કે નહીં ભાઈ આ તમે યુઝ કરો છો તો આટલું ભાડું આપી દો? તો આપણે શું આપવાનું છે ભગવાનને? આપણી ભાવના, પ્રેમ, શ્રદ્ધા, લાગણી, સમય, આ આપણે ભગવાનને આપવાનું છે. આપણી કોઈ વસ્તુ આપણી માલિકીની નથી અને તોય આપણે મારું મારું મેં કર્યું. આ તો એટલો મોટો હોય છે આપણો કે ખૂબ, જેને કહેવાય ને કે આ જરૂરી છે આપણે સમજવાનું. જો આપણે 5.29 શ્લોક શાંતિ ફોર્મ્યુલાને આપણે, જેને કહેવાય ને કે આપણે કોઈ આપણો ફોટો આપણને સરસ ગમતો હોય તો આપણે કેવો ફ્રેમ કરાવી દઈએ, તો એવી રીતે જ આ મગજમાં છે ને ફ્રેમ કરી નાખવાનું છે આ શ્લોકને, કે આ શ્લોક જે છે ભગવાન, પ્રકૃતિના કંટ્રોલર ભગવાન છે, આપણા શુભેચ્છક મિત્ર ભગવાન છે, ભોક્તારમ યજ્ઞ તપસામ, સર્વ કર્મોના, સર્વ યજ્ઞોના સ્વામી કોણ છે? ભગવાન. અને અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. તો આપણે આ ભક્તિમાં આગળ વધી શકીશું. તો આ જેને કહેવાય ને કે આપણે 4 યુગના જોયું હતું કે ભગવાન ત્રેતા યુગમાં રામ તરીકે આવ્યા હતા, પછી કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા, કલયુગમાં આપણને. તો આ ભૌતિક જગત જે છે એ સર્જન અને વિસર્જન પામતું રહે છે. ભગવાને કીધું ને તો આ રીતે ભૌતિક જગત છે સર્વ વિનાશ અને સર્જન થતું હોય છે. આપણું શરીરનું પણ વિનાશ અને સર્જન થતું રહે છે. પાછું આત્મા જે છે એ શરીર બદલી અને નવા કપડા પહેરશે, પાછું નવું શરીર લેશે. તો આ રીતે હવે ભગવાન કે છે અવજાનંતી મામ મૂઢા માનુષિમ તનુમ આશ્રિતમ પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વર. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. તો જો ભગવાન શું કે છે અહીંયા, જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. અત્યારે પણ આ કયું દ્રશ્ય છે કે જ્યારે દુર્યોધન દુર્યોધન પાસે ભગવાન શાંતિ પ્રસ્તાવ લઈને જ્યારે જાય છે આ યુદ્ધની પહેલા, ત્યારે દુર્યોધને ભગવાનને બંદી બનાવેલા છે. ત્યારે પણ આવા લોકો, જેને કહેવાય ને, અહીંયા જો મામ મૂઢા શબ્દ આવ્યો, પહેલા પણ આવેલો, ત્યારે પણ મેં વાત કરી હતી કે મૂઢા એટલે મૂર્ખ. ભગવાને કે અહીંયા આપણને ઠપકો ઘણી, એટલે આ ઠપકો આપ્યો છે, જેને કહેવાય ને ભગવાને કોઈ જગ્યાએ આવા શબ્દો યુઝ કરી અને ભગવાને ઠપકો પણ આપ્યો છે. તો ભગવાન અહીંયા આ દુર્યોધને ભગવાનને બંદી બનાવ્યા હતા. તો ત્યારે પણ એવા લોકો હતા. ભગવાન જ્યારે આ પૃથ્વી પર પ્રગટ થયા ત્યારે પણ આવા લોકો હતા. અને ભગવાન શું કે છે કે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે અને સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. તો ભગવાન જે છે એ સચરાચરના સર્વોપરી સ્વામી, સર્વ કારણોના કારણ ભગવાન છે. આપણું કંઈ નથી. આપણું આ શરીર પણ આપણું માલિકીનું નથી. શરીર પણ ભગવાનની કૃપા દ્વારા મળે છે અને આ કર્મ કરવાની આપણને અહીંયા જગ્યા આપેલી છે ભગવાને. આપણે ખૂબ હજી પણ આગળ સમજીશું. તો ફરીથી પાછા ભગવાન કહે છે, હવે ઘણીવાર આપણું બાળક પણ, જેને કહેવાય ને કે વારે ભૂલ કરતું હોય, કે કોઈ વાર મસ્તી કરે, કોઈને કંઈ અણગમતું કરી નાખે, તો બાળકને પણ આપણે ઠપકો આપવો પડે છે ને. એક બે બાળક ભૂલ કરે, પહેલી વાર કરે, બીજી વાર ભૂલ કરે, પણ સેમ ભૂલ જો રિપીટ કરે તો પછી આપણે એને ઠપકો આપવો પડે થોડો. આપણે કહેવું પડે એને કે ભાઈ આવું નહીં કરતું. તો આ રીતે તો અહીંયા પણ આપણે ભગવાનના બાળકો છીએ, આપણે ભગવાનના સંતાનો છીએ. અહમ બીજ પ્રદપિતા આગળ કહેશે ભગવાન. તો આ કરવું ખોટું છે. આપણે બાળકને જો ખાલી છાવરતા રહીએ અને કે ના હું બેઠો છું ને, તું તારે જેમ કરવું એમ કર, એવું જો આપણે કહીએ તો એ ખોટું છે. તો આ બાળકને ક્યારેક આવો ઠપકો આપવો પડે. એટલે ભગવાન જે છે એ આપણને આ બધો ઠપકો આપી રહ્યા છે. મૂઢ લોકો માનુષિમ તનુમ આશ્રિતમ. તો આ રીતે ભગવાનને સમજવાના છે. અને ભગવાને શું કીધું? પાછું અહીંયા કીધું મમ ભૂત મહેશ્વરમ.
હું કોણ છું? બધા જીવોનો મહેશ્વર છું, ભગવાને કીધું. ભગવાન પોતે કે છે. ભગવાનને શું વાંધો હોય કે ભાઈ આપણે 84 લાખ યોનિમાં ફર્યા કરીએ? તો ભગવાનને કોઈ માર્કેટિંગ કરવાની જરૂર છે? ભગવાનને તો આપણે એમની પાસે તો કેટલો ધન, વૈભવ ને સમૃદ્ધિ ને સંપત્તિ ને કેટલું બધું છે. આપણે આ આપણા માટે કરવાનું છે. ભક્તિ કેમ કરવાની છે ભગવાનની? કે આપણે આમાંથી બહાર નીકળી શકીએ. હવે ઘણી માતા પિતા હોય અને બાળકને જો દુઃખ પડતું હોય તો માતા પિતા કેટલા દુઃખી થાય ને. તો આપણે ભગવાનના સંતાનો છીએ તો એમને પણ દુઃખ થાય છે ભગવાનને કે ભાઈ મારો બાળક મારી પાસે આવી જાય. તો ભગવાનને પણ એમ છે કે ભાઈ જલ્દી પાછો આવી જાય મારી પાસે. એટલે ભગવાને આ બધું જ્ઞાન આપી રહ્યા છે. ગુહ્ય કેમ કીધું છે ભગવાને? તો ભગવાન કહે છે કે ભાઈ મારા ઘરમાં તો ખૂબ જ આનંદ, ધન, વૈભવ, સંપત્તિ, તો આવી જાઓ. પણ આપણે આ પ્રેમ પત્ર, લવ લેટર ને ખોલતા નથી. હવે ભગવાન કહે છે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. તો મોહગ્રસ્ત થયેલા છે. જો ભગવાન કે છે કે જે ભક્તિમાં નથી, ખાલી ઇન્દ્રિય તૃપ્તિના કાર્યો, ભૌતિક જગતમાં આસક્તિ, અને ભગવાન આપણને આપણી પાત્રતા મુજબ જો થોડું સુખ આપે ને એટલે આપણને શું થાય કે વધારે ને વધારે સુખો ભોગવવાની ઈચ્છા થતી હોય છે. એટલે આપણે એમાં ને એમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ. આપણે આપણી લાઈફની આખું જેને કહેવાય ને કે આખું જીવન આપણે એમાં ને એમાં રચ્યા પચ્યા રહીએ કે ભાઈ લાઈફની સિક્યોરિટી કરવામાં અને લાઈફ આ રીતે જ જીવવામાં આપણે પરોવાયેલા હોઈએ છીએ. એટલે આપણને જેને કહેવાય ને કે એ બધાનો મોહ જે છે એ છૂટતો નથી. એટલે ભોગ આશા એટલે કે આશાઓમાં નિષ્ફળ, એટલે ઈચ્છાઓ પૂરી ન થાય, એમ આશાઓ પૂરી ન થાય એટલે પછી છે કે જ્ઞાનમાં નિષ્ફળ થયેલા, સકામ કર્મોમાં નિષ્ફળ થયેલા. એટલે આવા લોકો હોય એમને લાગે નહીં કે ભાઈ ભગવાન છે એટલે આ બધા આને આસુરી વૃત્તિ કહી છે ભગવાને. તો તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. જો અહીંયા ચિત્રમાં શિશુપાલનો વધ કર્યો છે ભગવાનને 100 અપશબ્દો બોલ્યા અને એ પછી ભગવાને 101મો જયારે અપશબ્દ બોલે છે ત્યારે સુદર્શન ચક્ર ચલાવે છે ભગવાન અને એનું માથું વાઢી નાખે છે. એટલે ત્યારે પણ ઈર્ષા કરવા વાળા લોકો હતા ભગવાનની, કેમ કે આસુરી વૃત્તિ વાળો હતો. અને આ રાવણનો જ અવતાર બીજો શિશુપાલ તરીકે થયેલો છે. ભગવતમમાં છે આનો ઉલ્લેખ છે. અને આ રીતે શિશુપાલ ત્રેતાયુગમાં રામ ભગવાનની સામે રાવણ તરીકે હતો અને આ કૃષ્ણ ભગવાનની સામે શિશુપાલ તરીકે આવેલા છે. કેવા લોકો? હવે ભગવાન કહે છે 13મા શ્લોકમાં, હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. જો અહીંયા પણ હે પાર્થ કીધું. પાછા કુંતી માતાને આપણે યાદ કરવાના. અને કુંતી માતા હવે આપણે જો આવા અનન્ય ભક્તિ કરેલા ભક્તોને યાદ કરીશું ને તો આપણને પણ મગજમાં ધીરે ધીરે રહેશે કે નહીં આપણે પણ કુંતી માતાની જેમ ભગવાનની અનન્ય ભક્તિ કરવાની છે. એટલે જ્યારે પણ અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જો અંદર ઉતારવું હોય ને તો આવા ભક્તોને યાદ કરીને, ભક્તોને આવા જાણીને, એમના ક્રિયાકલાપોને જાણી અને ભક્તિ કરવાની, એમની રીતોને જાણીને આપણે એમના પ્રત્યે આદર કેળવવાનો. આપણે અર્જુનને કેમ ફોલો કરવાનું? અત્યારે નાના બાળકોને કોઈને પૂછે ને કે તને કોણ ગમે તો કે શાહરૂખ ખાન ને સલમાન ખાન. પણ બાળકોને સમજાવવાનું આપણે અર્જુનને ફોલો કરવાનું છે, નહીં શાહરૂખ ખાન કે સલમાન ખાન. તો આ જરૂરી છે અત્યારના બાળકોને સમજાવવું. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કોલેજો, યુનિવર્સિટીઝ ને બધાની આગળ આપણે જઈએ ને પાસ થતા હોય ને એટલા બધા યંગ બાળકો સિગારેટ ફૂંકતા હોય ને નશો કરતા હોય ને કેટલું અત્યારે આ યુથને બચાવવાની ખૂબ જરૂર છે. આમાંથી બહાર લાવવાની જરૂર છે. તો ભગવાન પણ પાર્થ કહીને બોલાવે છે. તો યુદ્ધની વચ્ચે પણ આપણે બે સેનાઓની વચ્ચે પણ ભગવાન કુંતી માતાને યાદ કરે છે. એટલે કુંતી માતા આવા મહાત્મા હતા. કેમ મહાત્મા વિશે આવ્યું? મહાત્મા નસ્તો મામ પાર્થ. મહાત્માની વાત આવી ત્યારે જ કેમ કુંતી માતાને ભગવાને યાદ કર્યા અને કુંતી હે પાર્થ કહીને સંબોધન કર્યું? એટલે આ ભગવાનની એક વિશેષતા છે, આપણે સમજવાની છે. તો આ મહાત્માનું વર્ણન આવ્યું ત્યારે જ ભગવાને કીધું. જો શીલા પ્રભુપાદનો પણ અહીંયા ખૂબ સરસ જેને કહેવાય ને કે સુંદર ફોટો જપમાળા કરે છે. કેટલા ધ્યાન મગ્ન છે જપમાળા કરવામાં.
તો આવો મહાત્મા જે છે એ આવો જન્મ મળવો દુર્લભ છે. જો કે આવા મહાત્માને તો ભગવાન મોકલતા હોય છે નીચે આપણા જેવા લોકો માટે, તો એમને જન્મ લેવાની જરૂર નથી હોતી. તો આપણે જાણવાનું છે કે ભક્તિ સેવામાં નિમગ્ન રહે છે, આખું જીવન એમને કૃષ્ણમય જીવન વિતાવ્યું અને કેટલા સુંદર પુસ્તકો આપણા માટે આપીને ગયા. કેટલી ભગવદ્ ગીતા આપણને સમજવામાં કેટલી સરળ રહે એવી ભગવદ્ ગીતા આપીને ગયા, ભાગવતમ આપીને ગયા. અનેક એમના પુસ્તકો જે છે એ આપણે વસાવવા જોઈએ અને વાંચવા જોઈએ. તો અને ભગવાને કેવું એક કુંતી માતા એટલે અનન્ય, આપણે અનન્ય શબ્દને પણ પકડવાનો છે. જો ભજન્યન્ય અનન્ય મનસો, આ શબ્દ અનન્ય એટલે કે જેનો કોઈ બીજો વિકલ્પ ન હોય એને અનન્ય કહેવાય. અવિચળ, એક માત્ર એક અને માત્ર એક. તો ઘણીવાર એવી કોઈ વસ્તુ હોય ને કે ભાઈ એનો કોઈ બીજો પર્યાય જ ન હોય. તો આપણે આ ભગવાને કેટલી સરસ સૃષ્ટિની પણ રચના કરી છે અને હરેક વ્યક્તિને અલગ અલગ, હરેક જીવાત્માને અલગ અલગ બનાવ્યા છે. ઘણીવાર તો ટ્વિન્સ જન્મેલા હોય ને તો પણ અલગ અલગ હોય અને એમના વિચારો, એમના સ્વભાવ બધા અલગ અલગ હોય. છોડ, વનસ્પતિઓ, પ્રાણીઓ બધું કેટલું જેને કહેવાય ને કે આખી સૃષ્ટિ જેને કહેવાય કે જબરજસ્ત મેનેજ કરે છે ભગવાન. કેવી રીતે મેનેજ કરતા હશે? અને પાઈનો હિસાબ હોય છે ભગવાન પાસે. આપણું અકાઉન્ટ જેને કહેવાય ને કે ટોટલી અકાઉન્ટનો હિસાબ ભગવાન પાસે હોય છે. ભગવાને કીધું ને આગળ પણ કે બધા જીવોને હું જાણું છું પણ મને કોઈ જાણતું નથી, ભગવાને આગળ પણ કીધું. તો આ ખૂબ જરૂરી છે. ભગવાનના જપ પણ આપણે અનન્ય ભાવે કરવા જોઈએ. છેલ્લે આપણે માળા કરતા હોય, હું તમારા બધાનો અવાજ એટલો સરસ આવતો હોય કે બધા કેટલા અનન્ય ભાવે માળા કરી રહ્યા છે. તો આ રીતે જરૂરી છે. હવે આ ખૂબ સુંદર માધવેન્દ્રપુરી આચાર્યની કથા છે. ખૂબ સુંદર કથા છે. માધવેન્દ્રપુરી જે છે એવા અનન્ય ભક્ત હતા ભગવાનના. કેવું એમને જેને કહેવાય ને કે ખાવા પીવાની પણ એમને પડી ન હોય. બસ આખો દિવસ જેને કહેવાય ને કે ભગવાનની ભક્તિ કરે ને જપ માળા કરે. અને એટલે હવે ભગવાનનું જેને કહેવાય ને કે ભગવાને થયું કે ભાઈ આ તો કઈ ખાતો પીતો નથી અને કેવી રીતે આ જીવી શકશે, કેવી રીતે આ. એટલે ભગવાન જે છે ગોવાળનું રૂપ લઈ અને પછી માધવેન્દ્રપુરી પાસે આવે છે અને આમ આચાર્ય પાસે આવે છે અને કહે છે કે ભાઈ હું આ રોજ અહીંયા ગાયો ચરાવવા માટે આવતો હોઉં છું અને તમે રોજ અહીંયા બેસેલા હો છો, હું તમને રોજ જોઉં છું અને લો હું તમારા માટે દૂધ લઈને આવ્યો છું, ગાયનું ખૂબ સરસ અમૃત જેવું દૂધ લઈને આવ્યો છું. અને માધવેન્દ્રપુરી કહે છે કે ભાઈ તું કોણ છે, તું ક્યાંથી આવેલો છે, તું કોણ છે? એટલે ભગવાન કહે છે, એટલે આ ભગવાન એમ કહે છે કે નહીં ભાઈ હું અહીંયાથી રોજ પસાર થઉં છું અને હું તમને રોજ જોઉં છું. કાલે પણ આવ્યો તો તમે અહીંયા હતા, આજે પણ આવ્યો તમે અહીંયા જ છો, એટલે મને લાગે છે કે મારે દૂધ આપવું જોઈએ તમને. તો માધવેન્દ્રપુરી કહે છે કે ભાઈ ઠીક છે હું રાખી લઉં છું. એટલે પછી પાછા ભગવાન એમને સમજાવે છે કે નહીં તમે પી લો ને, હમણાં જ પી લો. તો આ મારું વાસણ જે છે મારે લઈને જવું પડશે રિટર્ન પાછું. એટલે આ માધવેન્દ્રપુરીજી જે છે ભગવાનને દૂધ હાથમાં લે છે અને ભગવાનને પાછું અર્પણ કરે છે. એટલે ભગવાન જે રૂપમાં આવ્યા હતા એ રૂપમાં નહીં પણ જેને કહેવાય ને માનસિક ક્રિયા કરે છે અને ભગવાનને અર્પણ કરે છે અને પોતે પછી ગ્રહણ કરે છે. તો જેવું દૂધ ગ્રહણ કરે છે એટલે અને પછી એમને નિંદ્રા આવે છે. હવે આ ભક્તોની નિંદ્રા તો કેવી હોય? શુદ્ધ ચેતનામાં હોય ભક્તોની નિંદ્રા. તો આપણી નિંદ્રા હોય એ કેવી હોય? કલ્મશ વાળી હોય. આપણે આખા દિવસમાં ને આખી જિંદગીમાં જે બધું કર્યું હોય એ બધું સપનામાં પણ આવતું હોય એટલે આપણી નિંદ્રા આવી હોય. પણ આ માધવેન્દ્રપુરી જે છે એ યોગ નિદ્રામાં જતા રહે છે. તો એની એટલે પછી ભગવાન જે છે સપનામાં આવી, જો અહીંયા દ્રશ્ય પણ છે ખૂબ સુંદર રીતે માધવેન્દ્રપુરીને સ્વપ્નમાં આવે છે ભગવાન અને કહે છે કે ભાઈ તું જ્યાં છે એની પાછળ જે ટેકરી છે એમાં હું દટાયેલું છું, મને બહાર કાઢતું અને બહાર કાઢવાની વ્યવસ્થા કર. એ પછી જ્યારે જાગે છે ત્યારે ભગવાન ત્યાં હોતા નથી. ઓલું વાસણ જે છે એ ત્યાંનું ત્યાં જ પડેલું હોય છે અને આ ગોવાળીઓ બનીને જે ભગવાન આવ્યા હતા એ હતા નહીં. ગામ લોકોને બોલાવે છે અને જેને કહેવાય ને કે ટેકરી ઉપર લઈને જાય છે, ખોદકામ કરાવે છે અને ત્યાંથી પછી વિગ્રહ નીકળે છે ભગવાનના. અને આ વિગ્રહ જે છે આપણે જોઈ રહ્યા છીએ કેટલું સુંદર, જેને કહેવાય ને કે આ કયું સ્વરૂપ છે? હરે કૃષ્ણ. આપણા ગુજરાતીઓને તો ખબર જ હશે. જય ભગવાન. યસ, શ્રીનાથજી ભગવાન.
તો આ શ્રીનાથજી ભગવાનનું સ્વરૂપ નીકળે છે અને પછી ત્યાં પધરાવે છે શ્રીનાથજીના સ્વરૂપને. અને એ પછી જેને કહેવાય ને કે એ પછી જ્યારે મોગલો આવ્યા ત્યારે મોગલોએ આપણા મંદિરો તોડ્યા અને બધું આપણી જેને કહેવાય ને કે શ્રદ્ધાને એને બધાને નસ્ત હસ્ત કરી નાખી. તો ત્યારે પાછું આ સ્વરૂપ જે છે પાછું દટાયેલું હોય છે. અને જ્યારે એ ગામમાં મહાપ્રભુજી આવે છે, આપણે આ જે ગુજરાતી હવેલી વાળા જે હોય ને આ કદાચ ખબર હશે. તો એ જ્યારે મહાપ્રભુજી આવે છે ગામમાં પસાર થતા હોય છે અને એ ગામમાં રોકાયા હોય છે ત્યારે એક ભક્ત હોય છે, એમની જે ગાય હોય છે ને એ રોજ એ ટેકરી ઉપર જાય અને પછી એના આંચળમાંથી દૂધ જે છે એ ત્યાં આપીને અને પછી આવતી હોય છે. હવે આ ભક્તને એમ થાય કે ભાઈ આ દૂધ કેમ ગાય આપતી નથી, એટલે એ એકવાર જાય છે એની પાછળ ગાયની અને ત્યારે ખબર પડે છે. અને એ પછી આ મહાપ્રભુજી જયારે ગામમાં આવે છે ત્યારે એમને કહે છે બધા ભક્તો કે ભાઈ આવી રીતે થયું છે. એટલે પાછું મહાપ્રભુજી જે છે ત્યારે પણ મહાપ્રભુજીને પણ સપનામાં આવે છે ભગવાન, અને આ રીતે પછી પાછું ફરીવાર ખોદકામ થાય છે અને પાછું વિગ્રહ નીકળે છે. અને એ પછી ત્યાંથી મહાપ્રભુજી લઈ અને પછી જેને કહેવાય ને કે રાજસ્થાન આવે છે. અને એ પછી રાજસ્થાનમાં આપણે ત્યારે જયારે જે બધા ઓલા નગર શેઠો હોય ને એમના ત્યાં ભગવાનને આપણે ઘર મંદિરમાં પધરાવે છે. અને એ પછી આખી કથા છે, આપણે અત્યારે ડિટેલમાં નહીં જઈએ. અને એ પછી આપણે અત્યારે પણ નાથદ્વારામાં વિગ્રહની સેવા પૂજા અર્ચના ને બધું થતું હોય છે ખૂબ સુંદર રીતે. તો આ કથા છે માધવેન્દ્રપુરીની. તો આ માધવેન્દ્રપુરી જે છે ખૂબ જેને કહેવાય ને કે અનન્ય ભક્ત હતા, આવા મહાત્મા હતા. હવે તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. સતતમ કીર્તયંતો મામ, ભગવાન કે છે યતંતશ્ચ દ્રઢવતા, કેવું દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરે છે. અને નમસ્યંત્યશ્ચ, તો નમસ્કાર કરવા એ પણ જેને કહેવાય ને કે ખૂબ મહત્વનું છે. ભગવાનને નમસ્કાર કરવા, ભગવાનને જેટલી પણ વાર આપણે નમસ્કાર કરીએ એટલી વાર આપણો જે મિથ્યા અહંકાર જે છે એ ઓછો થાય. અહીંયા છે ને જો નમસ્તયંતશ્ચ મામ ભક્ત્યા, તો નમસ્કાર કરવા જોઈએ. જેટલી વાર ભગવાનને નમસ્કાર કરીએ એટલી વાર આપણો મિથ્યા અહંકાર જે છે એ ઓછો થાય. અત્યારે તો હાય હલો નો જમાનો છે. આપણે પહેલા તો કેવું બાળકો કે સવારે ઉઠીને મા બાપને પગે લાગતા, એ પછી ગુરુને પગે લાગવું, એ બધું જેને કહેવાય ને કે એ બધી વિદ્યા હતી, આપણી સંસ્કૃતિ હતી. પણ આ અંગ્રેજો મુગલોએ આવી અને આપણી જેને કહેવાય ને કે આખી સંસ્કૃતિને તહસ નહસ કરી નાખી છે, આપણી શ્રદ્ધાને તોડી પાડી છે. તો અને અત્યારે પણ પાછું જેને કહેવાય ને કે એ પશ્ચિમી સંસ્કૃતિમાં બધાને દોડવું છે અત્યારે. તો આવો માહોલ થઈ ગયો છે. આ બધું જેને કહેવાય ને કે આપણે કોઈની ભાવનાને ઠેસ નથી પહોંચાડવાની, પણ આપણે આ સમાજનો આવો ઢાંચો એક થઈ ગયો છે કે આપણે અત્યારે પણ પશ્ચિમી સંસ્કૃતિને ફોલો કરીએ છીએ. તો આપણા બાળકોને આપણી સંસ્કૃતિમાં લાવવાની જરૂર છે. તો નિત્ય યુક્તા ઉપાસતે, આપણે કેમ કહીએ છીએ કે રોજ માળા કરવાની, ભલે 24 કલાકમાં આપણે ન કરી શકીએ પણ જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે કરતા રહીએ. તો આપણે રાત્રે ઉઠીએ અને સવારે રાત્રે સુઈ જઈએ અને સવારે ઉઠીએ, કેવી મૃત્યુ અવસ્થા હોય છે આપણી. આમ જ્યારે નિદ્રા આવી જાય ત્યારે આપણને ખબર છે કે શું થાય છે શું નહીં, પાછો જન્મ નવો મળ્યો. તો સવારે ઉઠીને પાછા ભગવાનને યાદ કરવા જોઈએ કે નહીં ભગવાન, તે મને સવારે દિવસ ઉગાડ્યો મારો, મને તે નવો જન્મ આપ્યો, અને ભગવાનને યાદ કરવા જોઈએ સવારે ઉઠીને તરત. તો આ જરૂરી છે કે આપણને રોજ નવો દિવસ દેખાડે છે ભગવાન, અને આપણે છે ને એનું મહત્વ સમજવું જોઈએ કે આ મનુષ્ય જીવન જે મળ્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે, અને રોજ નવો દિવસ દેખાડે છે ભગવાન એટલે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. નહીં તો ઘણીવાર રાતના મૃત્યુ થઈ જતા હોય, આપણને ખબર પણ નથી પડતી. ઘણા એવા આપણે દાખલાઓ જોયેલા છે. એ પછી 21મા શ્લોકમાં ભગવાન કે છે એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે ત્યારે તેઓ મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. જો આપણે આ જન્મમાં ભગવાનની ભક્તિ નહીં કરી તો શું થશે કે આપણે જે ગૌલોક ચાટમાં બધા જોયા હતા, આપણે લોક આપણી સપોઝ આપણે ભક્તિ થોડી ઘણી કરી અને આપણે આપણી ભક્તિને આગળ વધાવ્યું અને આપણું મૃત્યુ થયું અને આપણે ઉચ્ચ ગતિ કરી, તો આપણે સ્વર્ગીય જે
આગળના ઉચ્ચ ગતિ કરી અને એ લોકમાં ગયા, પણ ત્યાં પણ જઈને ભગવાનની ભક્તિ નહીં કરી તો ભગવાને શું કીધું અહીંયા કે પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે ત્યારે તેઓ મૃત્યુ લોકમાં પાછા આવે છે. આપણે દુઃખાલયમ ક્ષણ ભંગુર કાલે ભણવું ભગવાને કહી દીધું. મૃત્યુ લોક વિશંતિ ભગવાને કહ્યું, અને ક્ષીણે પુણ્ય, જો ભગવાન કીધું ક્ષીણે પુણ્ય, ત્યાં જઈ અને આપણું પુણ્ય જે છે ક્ષીણ થઈ જાય, કે આપણું પુણ્યનું પોટલું ખતમ થઈ જાય એટલે પાછું શું થાય, આપણું પાછું આપણે આ પૃથ્વી ઉપર આપણે આ ભૌતિક લોકમાં આવીએ, મૃત્યુ લોકમાં આવીએ અને પાછી એબીસીડી કરવાની અને કક્કો બારાખડી ગૂંથવાની પાછી. એટલે આપણે આ મનુષ્ય જીવન જે મળ્યું છે એનો આપણે જેને કહેવાય ને કે ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. આ જરૂરી છે અત્યારે સમજવું. અને આ મનુષ્ય યોની જ એક એવી છે કે જેમાં આપણે આપણા નવા કર્મો સારા ઉત્પન્ન કરી શકીએ, અને જે જૂના કર્મો આપણા એવા હોય તો એને બાળી પણ શકીએ આપણે ભગવાનની ભક્તિ કરીને. જેમ જેમ આપણી ભક્તિ કરતા જઈશું એમ એમ આપણી ચેતના શુદ્ધ થશે, ચેતના શુદ્ધ થશે એમ એમ આપણામાં સ્થિરતા આવશે, નિષ્ઠા આવશે. આપણે ભક્તિના 9 તબક્કા જોયા હતા, અને એ પછી આપણામાં ભાવ આવતું જશે અને આપણને એમાં આસક્તિ થતી જશે ભગવાનના કામ કરવામાં, જપમાળા કરવામાં, મહામંત્રના જાપ જેટલા કરીએ આપણા કલ્મશો ઓછા થશે, આપણું મન શુદ્ધ થશે. અને મન શુદ્ધ થશે એટલે આપોઆપ જેને કહેવાય ને કે આ જે ભૌતિક સુખો જે છે ને એ આપોઆપ તુચ્છ લાગવા લાગશે, કે એનું કોઈ ઇમ્પોર્ટન્ટ જ નહીં રહે આપણા જીવનમાં. તો આના સિવાયની કોઈ પણ યોની છે, પશુ યોની જોઈ લો, કે પશુ યોની હોય, પ્રાણીઓની હોય, એટલે પક્ષીઓની હોય, કોઈ પણ યોનીમાં એ જેટલો ટાઈમ રહે છે એટલો ટાઈમ એના કર્મો બળે છે, પણ એ નવા કર્મો ઉત્પન્ન કરી શકતા નથી. પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ જે એ લોકો. આપણે ખાલી મનુષ્ય જીવનમાં, દેવતાઓની યોનીમાં પણ આ ઓપ્શન નથી. આપણે આ જે ઉચ્ચ લોકોમાં જઈએ ને તે તો ત્યાં પણ કેવી ઇન્દ્રિયો એટલી બધી પ્રબળ હોય અને ત્યાં સુખોના સાધન એટલા બધા જબરજસ્ત હોય કે ત્યાં તો પતન થવાના એકદમ જ ચાન્સીસ છે, 100% ચાન્સીસ છે કે ત્યાં આપણું પતન થાય. ત્યાં જઈને જો ભક્તિ નહીં કરી તો ત્યાંથી તો પતન થઈને આપણે પાછું આવી જવાનું અને આપણે પાછું એકડો બગડો ગૂંઠવાનું. તો આપણે જેમ જેમ વિચારીશું કે આ ભક્તિ તો કરવાની જ છે, ભગવાનની ભક્તિ. કાલે એક માતાજીએ પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ ગરીબોની સેવા કરવાની અને આપણે પ્રભુની સેવા નહીં કરવાની. એટલે આ રીતે માતાજીએ પ્રશ્ન પૂછ્યો તો એમનો ખૂબ સરસ પ્રશ્ન હતો. અને આપણે તો આ સમજવાની જરૂર છે કે ભગવાનની ભક્તિ તો કરવાની જ છે, તો જ આપણે ભગવાનના ધામને પહોંચી શકીશું. તો આપણે ગરીબોની સેવા અને આપણે દુઃખી જે પણ કોઈ આપણે કોઈની જરૂરિયાત વાળાને મદદ કરવાની છે, કે બધાને આપણે કોઈના દુઃખમાં દુઃખી થવાનું છે. આપણને ભગવાને સેન્સીસ આપેલી છે, લાગણી આપેલી છે, એટલે આપણે એ તો દુઃખી થવાનું જ છે. પણ એ દુઃખી કઈ રીતે થવાનું છે કે ભાઈ એ સામેવાળી વ્યક્તિ પણ એના હૃદયમાં પણ પરમાત્મા રૂપે રહેલા છે ભગવાન. તો એને જે દુઃખ પડી રહ્યું છે, એને જે તકલીફ થઈ રહી છે, તો એ પરમાત્મા દુઃખી થઈ રહ્યા છે. તો આપણે એ વિચારી અને આપણે એને જેને કહેવાય કે એમાંથી બહાર લાવવાનું છે. તો આ જરૂરી છે કે ભગવાનની ભક્તિ જો નહીં કરીએ તો ભગવાન પાસે પહોંચી જ નહીં શકીએ. તો ખૂબ સરસ કાલનો એમનો ક્વેશ્ચન હતો. તો હવે આપણે આગળ જઈએ કે આ જો આપણે આ ભક્તિ નહીં કરીશું તો આ જાયન્ટ વ્હીલમાં આપણે ફરતા જ રહીશું, ગોળ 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 ગોળ, જન્મ મરણના ચક્રમાંથી છૂટી જ નહીં શકીએ. અને આપણે જોયું હતું ને કે ઓલો ભગવાન જ્યારે શ્વાસ છોડે ત્યારે બ્રહ્માંડો ઉત્પન્ન થાય, અને જ્યારે શ્વાસ લે ત્યારે એ બધું વિલય પામે. એટલે આજે 4 યુગ જ્યારે સમાપ્ત થશે ત્યારે મોટો પ્રલય થાય, મહાપ્રલય કહેવાય. જ્યારે ભગવાન શ્વાસ અંદર લે ને ત્યારે એ પ્રલય જે છે મોટો થાય, મોટો. એટલે એમાં આધ્યાત્મિક જગત સિવાયનું બધું જ જે પણ છે એ ભગવાનમાં સમાઈ જાય. એટલે પછી અમુક વર્ષો સુધી સુષુપ્ત અવસ્થામાં ભગવાનના અંદર પડ્યા રહેવાનું, અને પછી જ્યારે પાછું ભગવાનની ઈચ્છા થાય, આ પાછું જગત બનાવે ને સૃષ્ટિનું સર્જન કરે ભગવાન, ત્યારે પાછું આપણે જે અવસ્થામાં ત્યાં ભગવાનની પાસે ગયેલા હોય એમાંથી પાછા આપણને જે અવસ્થામાં ત્યારે હોઈએ ત્યારે એ અવસ્થામાં પાછા મૂકવામાં આવે. તો આ થાય એ પહેલા જ આપણે ભગવાનના ધામમાં પહોંચી જવાનું છે. ખૂબ સરસ ભાગવતમમાં પણ વર્ણન છે આ બધું સૃષ્ટિના સર્જનનું ને બધું ખૂબ સરસ વર્ણન છે. ભાગવતમ પણ એટલું જ વાંચવું જોઈએ આપણે, જરૂરી છે. અને પ્રભુપાદના જે ભાગવતમમાં તો એટલું બધું જેને કહેવાય ને કે સરસ રીતે વર્ણન કરેલું છે પ્રભુપાદે, કે અને આ બધા આપણા ષડ ગોસ્વામી અને એ બધાના કેટલા ઉપનિષદો, વેદો, પુરાણોના બધા રેફરન્સ લઈ અને બધું જણાવવામાં આવ્યું છે. તો આપણે આ બધું જાણવાની જિજ્ઞાસા કરવી જોઈએ. હવે ભગવાન કે છે
જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. જો ભગવાને આ કેવું આપણે LIC નો શ્લોક છે. આવા શ્લોકો નોટ ડાઉન કરી રાખવાના. આપણે બીજા અધ્યાયમાં 7મો શ્લોક શરણાગતિ શ્લોક હતો, 5મા અધ્યાયનો 29 શ્લોક આપણે શાંતિ ફોર્મ્યુલા હતી, આપણે વારે વારે વાગોળીએ છીએ. અને આ પાછો એક શ્લોક આવ્યો 9મા અધ્યાયનો 22મો શ્લોક. જો ભગવાન શું કે છે કે જે અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. જો કેટલું સુંદર ભગવાને કહી દીધું. અનન્ય શબ્દ પાછો આવ્યો તો, અને જના એટલે લોકો, અને પર્યુપાસ્તે એટલે ઉપાસના કરે છે. નિત્યામ અભિયુક્તાનામ, ભક્તિમાં સ્થિર હોય એવો મનુષ્ય. તો ભગવાને જો કેટલી શ્યોરિટી આપણને આપી છે, અને તે છતાં પણ જો આપણે ન સમજીએ તો આપણું જીવન વ્યર્થ કહેવાય. બાજુમાં ચિત્ર પણ જો કેટલું સુંદર ચિત્ર છે. ભક્ત પ્રહલાદ છે અને નૃસિંહ રૂપે જ્યારે પ્રહલાદને બચાવવા આવ્યા ભગવાન, ત્યારે જેને કહેવાય ને કે કેટલું પ્રહલાદે તો કહી દીધું. હિરણ્યકશ્યપુએ પૂછ્યું એના પ્રહલાદ બાળકને કે તારો ભગવાન થાંભલામાં છે, ત્યારે હા પાડી દે છે. પ્રહલાદ મહારાજ જે છે હા પાડે છે કે હા, થાંભલામાં પણ ભગવાન છે. તો ભગવાન, અને એ પછી હિરણ્યકશ્યપુ જે તલવારથી જેને કહેવાય ને કે થાંભલો તોડે છે અને ઘા કરી, અને પછી ભગવાન નૃસિંહ રૂપ લઈ અને પ્રહલાદ ભગવાનને બચાવે છે, અને જેને કહેવાય ને કે હિરણ્યકશ્યપુનું મૃત્યુ કરે છે. કેવું, અને હિરણ્યકશ્યપુનું તો કેવું વરદાન હતું. ન સવારે નહીં, ન સાંજે, જેને કહેવાય ને કે આકાશમાં નહીં, પાતાળમાં નહીં, અને કેવું વરદાન માંગેલું. અને એ પછી ભગવાન જે છે કેવો એના નખ દ્વારા જેને કહેવાય ને કે હિરણ્યકશ્યપુને ફાડી નાખે છે, અને બધા એવા થરથર કાપે છે. અને આખા ત્રિભુવનમાં જે ત્રાડ જ્યારે ભગવાન નૃસિંહ અવતાર લે છે અને નૃસિંહ થઈને પ્રહલાદને બચાવે છે, આખી ત્રિભુવનમાં એવી ત્રાડ જેને કહેવાય ને કે સંભળાય છે. આખું ત્રિભુવન થરથર કાપી ઉઠે છે. જબરજસ્ત જેને કહેવાય ને કે આવા ભગવાન હોય છે. ભક્ત જે છે ભગવાનને બહુ વાલો હોય છે. એટલે આપણે ભક્ત બનવાનું છે ભગવાનને, અને અનન્ય ભક્તિમાં પરોવવાનું છે. અને ભક્ત માટે હંમેશા ભગવાન દોડતા આવે છે. એટલે તો ભગવાનને અર્જુને અચ્યુત કીધા છે, કેમ કે હંમેશા ભક્ત બહુ જ વાલો હોય છે. એટલા માટે ભગવાન દોડીને આવે છે ભક્ત માટે હંમેશા. પણ આવી અનન્ય ભક્તિમાં હોઈએ ત્યારે ભગવાન આપણા માટે પણ દોડીને અત્યારે પણ આવે. એવું નહીં સમજવાનું કે આપણા માટે પણ નહીં આવે. આપણે પણ અનન્ય ભક્તિમાં હોઈશું ને. ઘણા એવા ભક્તોની એવા એક્સપિરિયન્સ છે, અનુભૂતિ છે. તો આ સમજવાનું છે કે હંમેશા ભક્ત માટે ભગવાન દોડીને આવે છે. તો જો આવા અનન્ય ભક્તોમાં સુદામાની કથા બધાને ખબર છે. સુદામા હતા, કેટલા અનન્ય ભક્ત હતા, અને એમના માટે ભગવાને એમના ચરણને ધોયા છે. અને સાક્ષાત મહાલક્ષ્મી જે છે એ જેને કહેવાય ને કે ભગવાનને જળ અર્પણ કરી રહ્યા છે, અને એમને પંખો પણ નાખ્યો છે લક્ષ્મીજીએ. કેટલા જેને કહેવાય ને કે આવી અનન્ય ભક્તિ. સુદામા ખરેખર અનન્ય ભક્ત હતા. એમના કોઈ કર્મના અનુસાર એમને આ જેને કહેવાય ને કે આવું જીવન મળ્યું હતું, પણ ખૂબ અનન્ય ભક્ત હતા ભગવાનના સાથે. ગુરુકુળમાં ભણતા ભગવાનની સાથે. હવે ભગવાન કે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્યો અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની, અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. જો ભગવાને અહીંયા શું કહી દીધું આપણને પાછું, હે કુંતી પુત્ર, જે મનુષ્યો અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે. તો દેવો પણ જે છે એ ભગવાનના, આપણે ગોલોક ચાટમાં પણ જોયું હતું કે શિવજીનો એક લોક છે. પછી જે આપણા ભૌતિક જગતના અધિષ્ઠાતા દેવી છે એ દુર્ગા દેવી છે. દુર્ગ એટલે કિલ્લો. તો આપણે આ ભૌતિક જગત જે છે કિલ્લો છે, અને એ કિલ્લામાંથી આપણે બહાર નીકળી અને ભગવાનને પામવાના છે. દુર્ગ એટલે કિલ્લો, એટલે ભૌતિક જગતનું જે અધિષ્ઠાતા દેવી છે, અને એનું કામ ભગવાને સોંપેલું છે દેવીને. તો આપણે આ જેને કહેવાય ને કે એ દેવી પણ ભગવાનની શક્તિ જ છે. આપણે જોયું હતું કે યશોદા માતાની દીકરી તરીકે ભગવાને એમને પોતાની શક્તિને જ ઉત્પન્ન કરી, અને પછી એમને આજ્ઞા આપી કે દેવી તરીકે જન્મ થવાનો તમારે લેવાનો છે. અને એ પછી તો આ રીતે દેવો જે છે એ ભગવાનના જ એમના અંગોના
સહાયક અંગો છે ભગવાનના. અને દેવતાઓને ભગવાને જેને કહેવાય ને કે અલગ અલગ મિનિસ્ટ્રી આપેલી છે. અલગ અલગ ઇન્દ્ર દેવતા જે છે વરસાદનું પ્રાધાન્ય કરે છે, સૂર્ય અને ચંદ્ર દેવતા છે પ્રકાશ આપવાનું પ્રાધાન્ય કરે છે, પવન વરુણ દેવતા, જલ દેવતા. તો આ બધા જે છે એ દેવતાઓ જે છે એ ભગવાનના અનન્ય ભક્તો છે, અને ભગવાનના અનન્ય ભક્ત હોવાથી એ ભગવાનની આ બધી મિનિસ્ટ્રી સંભાળીને ભગવાનની સેવા કરી રહ્યા છે, અને સેવા આપણા માટે કરી રહ્યા છે. તો ભગવાન શું કે છે હવે અહીંયા કે તેમની તે ઉપાસના અવિધિ પૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. હવે તો આપણને ભગવાને કહી દીધું કે એટલે આપણે શું કરવાનું છે. આપણે જેમ કેવું કે ઝાડ હોય તો એના મૂળમાં પાણી આપીએ તો એના પાંદડાઓને ને ડાળીઓને ને બધાને મળી જતું હોય છે. એ પછી આપણે આપણા જેને કહેવાય કે આપણે ખોરાક ખાઈએ છીએ તો આપણા પેટને મળે ખોરાક. આપણે થોડું આપણી આંખોને અલગ ખોરાક આપીએ છીએ, આપણા પગને અલગ ખોરાક આપીએ છીએ, આપણા હાથને અલગ ખોરાક આપીએ છીએ, એવું કંઈ હોય છે? આપણે ખાલી મોંમાં ખાઈએ છીએ ને આપણા પેટને મળે છે. તો અને પેટમાં જઈ અને પછી બધા અંગોને પોષણ મળે છે. તો આપણે શું કરવાનું છે? આપણે ઝાડના મૂળને પાણી આપવાનું છે. ઝાડનું મૂળ કોણ છે? ભગવાન કૃષ્ણ. તો આ રીતે આપણે દેવો જે છે જેને કહેવાય કે દેવી દેવતાઓ ભગવાનના ભક્ત છે. કાલે પણ આપણે એક સ્લાઇડમાં જોયેલું કે શિવજી જે છે ભગવાન જેને કહેવાય ને કે માતા પાર્વતીને આ જ્ઞાન આપી રહ્યા છે, ભગવાન વિશે જ્ઞાન આપી રહ્યા છે. એ પછી જેને કહેવાય ને કે રુદ્ર ગીતા પણ છે, એટલે કે શિવજીએ માતાને જે જ્ઞાન આપ્યું એ રુદ્ર ગીતા કહેવાય. એ પછી ભગવાને જે ઉદ્ધવજીને જ્ઞાન આપ્યું ભગવદ્ ગીતાનું તો એ ઉદ્ધવ ગીતા કહેવાય. જ્યારે ભગવાન કૃષ્ણ ધરાતલ ઉપરથી જવાના હતા, યુદ્ધ પૂરું થયું અને પછી ઉદ્ધવજીએ પૂછ્યું કે ભગવાન તમે તો હવે જઈ રહ્યા છો, પણ આ જેને કહેવાય ને કે સમાજમાં ધર્મ કેવી રીતે સચવાશે? તો ભગવાને કીધું હતું કે હું ભાગવતમના રૂપમાં હું અહીંયા આ પૃથ્વી ઉપર રહીશ, અને આ ભગવદ્ ગીતા અને ભાગવતમના રૂપમાં હું પૃથ્વી ઉપર રહીશ. અને પછી ભગવાને ઉદ્ધવજીને જે જ્ઞાન આપ્યું એ ઉદ્ધવ ગીતા તરીકે ઓળખાયું. તો આ છે મૂળ શું છે? ભગવાન કૃષ્ણ. ભગવાન કૃષ્ણમાંથી બધું જ ઉદ્ભવ થયેલું છે, અને આ પ્રકૃતિના કંટ્રોલર પણ ભગવાન છે. આપણો ઉદ્ભવ પણ ભગવાનમાંથી થયેલો છે. દેવો પણ ભગવાનના અસંખ્ય અંગો છે. તો જેને કહેવાય ને કે આ ખૂબ જાણવું જરૂરી છે. ભગવાન આપણે કેમ ભગવાન કૃષ્ણને પૂજવાના, ભગવાનની કેમ આપણે ભક્તિ સેવા કરવાની? હવે ભગવાન કે છે જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવોમાં જન્મ પામશે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જન્મે છે, પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. ભગવાને અહીંયા કીધું યાંતિ દેવ વ્રતા દેવા પિતૃયાંતિ પિતૃવતઃ ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાજી નોપી મામ. મામ શબ્દ એટલી બધી વાર ભગવાને આપણને ભગવદ્ ગીતામાં કહ્યો છે, મામ એટલે મને. તો આપણે આ જરૂરી છે. જો અહીંયા ભગવાને અહીંયા ક્લેરિટી આપી દીધી છે કે આપણે સનાતન ધામને જો ભગવાનની ભક્તિ કરીશું તો જ પામીશું, નહીં કે દેવી દેવતાઓની. તો આ જેને કહેવાય ને કે આપણું દુર્ભાગ્ય છે કે આપણે ભગવદ્ ગીતાને ખોલતા નથી, આપણે આ લવ લેટરને વાંચતા નથી, આપણે પ્રેમ પત્રને ઉઠાવતા નથી. એટલે આપણે ભગવાનનું ધામ કયું હતું એ જોયું હતું. ભગવાનનું ધામ ગોલોક વૃંદાવન છે. ભગવાનની ઓફિસ કઈ હતી? હરે કૃષ્ણ. કોણ કહેશે ભગવાનની ઓફિસ કઈ હતી? વૈકુંઠ ધામ. યસ, ખૂબ સરસ. તો ભગવાનનું યજન કેમ કરવું? તો આ રીતે જો ભગવાન આ દેવી દેવતાઓને પણ બધા પૂજે છે. તો આ રીતે ભગવાને અત્યારે પણ આ ભૂત પ્રેતને માનવા વાળા પણ લોકો છે, અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ સમાજમાં. તો ભગવાન હવે શું કે છે? તો ભગવાનને કેવી રીતે ભજવા? ભગવાને શું કીધું? પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદેહમ ભક્ત્યુપર્યુતમ આશ્રમી પ્રયતાત્મનઃ. ભગવાને કીધું જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. જો ભગવાને શું કીધું કે ખાલું મને આટલું પણ અર્પણ કરશો ને તો પણ હું તો ખુશ થઈ જઈશ. ભગવાન એવું કહે છે અહીંયા ભક્તિપૂર્વક અને પ્રેમપૂર્વક. તો પત્ર એટલે કયું પત્ર કીધું? તુલસી પત્ર. ફળ ફ્રૂટ, તોયમ એટલે પાણી, અને ફળ આ ફૂલ એટલે પુષ્પો. તો ભગવાનને ખાલી આટલું પણ અર્પણ કરીશું ને તો પણ ભગવાન તો ખુશ થવાના છે. ભગવાને પહેલા પણ કીધું હતું આપણને 2.40 શ્લોકમાં કીધેલું. કોઈને યાદ છે? હરે કૃષ્ણ. કોણ કહેશે?
2.40 સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. નાનામાં નાની કરેલી સેવા પણ મોટામાં મોટા ભયથી બચાવે છે ભગવાનની. તો આપણે આ ખૂબ જેને કહેવાય ને, પણ ભગવાને તો પત્રમ પુષ્પમ ફલમ તો એમ કહી દીધું, પણ આપણને ભગવાને જેટલું પણ સામર્થ્ય આપ્યું હોય, શક્તિ આપી હોય, એ પ્રમાણે આપણે ભગવાનની ભક્તિ કરવાની, ભગવાનને ભોગ લગાવવાનો. તો જેને કહેવાય ને કે આ ખૂબ સુંદર ફળવાનીને પણ ભગવાને ફ્રૂટ આપ્યા ને, ભગવાનને આપ્યા તો ભગવાને એનો ટોપલો જેને કહેવાય ને કે હીરા જવેરાતથી ભરી દીધો હતો. પછી આ જો કેવો સુંદર મજાનો થાળ ભગવાનને ધરાવી રહ્યા છે ભક્ત. તો આવી રીતે આપણે પણ ભગવાનને જરૂર ભોગ લગાવી અને પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. તો અને આ જો પ્રેમ અને ભક્તિપૂર્વક, તો આ સુદામાના જેને કહેવાય ને કે ઓલી પૌવાની પોટલી લઈને ગયા હતા સુદામા, તો જેને કહેવાય ને કે એવી સ્થિતિ નહોતી, તો એમની પત્ની જે છે એ આજુબાજુમાંથી માંગીને લઈ આવ્યા હતા પૌવા, અને એ પૌવા ભગવાન આરોગ્ય છે. અને એ ભગવાન સુદામાને જેને કહેવાય ને કે જ્યારે એ પછી રિટર્ન જ્યારે પરત એમના ઘરે ગયા, ત્યારે એમનો ઘર જે છે એ મહેલ બની ગયો હોય છે. અને કેટલું ભગવાને આમ આખું જેને કહેવાય ને કે એમને આપી દીધું બધું. ખૂબ સરસ. પછી આ જો આ કયું દ્રશ્ય છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? રામ ભગવાન જે શબરી ભગવાને માતા. સબરીના બોર ખસેડ્યા. હા, પણ એ બોર કેવા હતા? એઠા બોર. હા, એઠા બોર હતા. તો પેઠા બોર ખાધા. પાછળ ઓલા લક્ષ્મણજી ઉભા એવા અકળાય કે ભાઈ આ બુઢિયાને ખબર પણ નથી પડતી કે ભગવાનને એઠા બોર ન આપી શકાય. પણ જો ભગવાન કેવા પ્રેમથી આરોગે છે, એટલે ભગવાન જો હવે આના ઉપરથી બોધ શું લેવાનું છે? આપણે આના ઉપરથી શું બોધ લેવાનો છે? આનો સાર શું છે? ભગવાનને ભાવ જોઈએ છે. યસ, ભાવ ભાવ. જોઈએ છે. હા, ભાવ જોઈએ છે, પ્રેમ જોઈએ છે આપણો. તો આ ગજેન્દ્ર હાથીની ખૂબ સરસ જેને કહેવાય ને કે ભાગવતમમાં કથા પણ છે. તો એમને પ્રેમપૂર્વક ખાલી ફૂલ અર્પણ કર્યું અને ભગવાને ખુશ થઈ અને એમનો ઉદ્ધાર કરેલો છે. તો પ્રસાદનું ખૂબ મહત્વ છે. અને પ્રસાદને આ રીતે અલગ અલગ બધા જે પણ પ્રસાદ હોય એમાં તુલસી પત્ર મૂકી અને પછી ભગવાનને ધરાવવું જોઈએ. તો અને કેટલું સુંદર જો ભગવાન પ્રેમપૂર્વક યશોદા માતાને વાત્સલ્ય પ્રેમ આપી રહ્યા છે. આ બાજુ અહીંયા ગોપ બાળકો પણ જેને કહેવાય ને કે ભગવાનને આપી રહ્યા છે, ભગવાન ખાય છે, પાછું ભગવાન એમને આપે છે. કેટલું સુંદર દ્રશ્ય છે, ભાવવાહી દ્રશ્ય. તો આ જે પ્રસાદનું ખૂબ મહત્વ છે, એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે. પ્રભુપાદે એકવાર જેને કહેવાય ને કે એક વ્યક્તિ આવ્યા ને એમને કહે છે કે ભાઈ આ ભગવાન તો તમારું કંઈ ખાતા નથી અને તમે આવા ખૂબ જેને કહેવાય ને કે ખાલી લાગણી વેડા છે, આ બધા કંઈ ખાતા તો છે નહીં. એટલે પ્રભુપાદ એ વ્યક્તિને કહે છે કે ભાઈ હું તારું માનું કે ભગવાનનું માનું? તું 9મા અધ્યાયનો 26મો શ્લોક જોઈ લે ભાઈ. તો એ પછી એમને પણ જેને કહેવાય ને કે જ્ઞાન આવે છે અને ભગવાન જે છે ગ્રહણ કરે છે. એવું નથી કે ભગવાન એમના ધામમાં છે પણ તે છતાં પણ જેને કહેવાય કે ભગવાન તો એક આમ પળની સેકન્ડમાં પણ ભગવાન એ દ્રષ્ટિપાત કરે ને તો એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે. પણ ખાલી ભાવ જોઈએ. આપણે ઓલો શ્લોક પણ જોયો તો હોમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાન એમનો વિસ્તાર કરે છે, તે છતાં બી ભગવાન એના એ જ રહે છે. ભગવાનનો પ્રસાદમાં પણ ભગવાન એ દ્રષ્ટિપાત કરે છે, તે છતાં પણ એ પૂર્ણનું પૂર્ણ રહે છે. એ ભગવાન આપણા માટે આપણે આ આરોગી શકીએ અને આપણી ચેતનાને શુદ્ધ કરી શકીએ. તો એટલા માટે ભગવાન જે છે એ ખાલી દ્રષ્ટિપાત કરે છે અને એનામાં સ્પિરિચ્યુઅલ પાવર આપે છે ભક્ત. તો પણ જો આપણે આટલું બધું ભગવાનને કહેવાય ને કે આમ જેને કહેવાય કે અન્નકૂટ કર્યો હશે, 56 ભોગ હશે, પણ જો ભાવ નહીં આપ્યો હોય તો ભગવાન એનો સ્વીકાર કરતા નથી. એટલે ભગવાનને ભાવ જરૂર આપવો જોઈએ. અને એવું નહીં કે પછી ખાલી આમ જેને કહેવાય ને કે ફટફટ ભોગ કરી નાખ્યો અને પછી ટીન કરી નાખ્યું કે ભાઈ ભગવાન તમે જમી લો અને એ પછી ઊભા થઈ ગયા, એવું નહીં. ભગવાનને જેને કહેવાય ને કે આમ આજીજી કરીને કહેવાનું કે હે ભગવાન, મારાથી જેવું બન્યું એવું એ ભગવાન તમે મારી શક્તિ છે એ પ્રમાણે મેં તમને ધરાવેલું છે અને તમે પ્રેમથી આરોગો. એવી આજીજી કરી અને ભગવાનને પ્રસાદ જેને કહેવાય ને કે ભોગ ધરવો જોઈએ. જ્યાં સુધી ભગવાનને પ્રસાદ ભોગ ધરતા નથી ત્યાં સુધી એને ભોગ કહેવાય છે. એ પછી જ્યારે ભોગ ભગવાનને લગાવી દીધો અને પછી ભગવાન પાસેથી લઈએ ત્યારે એ પ્રસાદ કહેવાય. ત્યાં સુધી એ ભોગ કહેવાય.
એટલે પ્રેમ અને ભાવથી ભોગ લગાડવો જોઈએ. ખૂબ સુંદર. જો પ્રભુપાદ જયારે અમેરિકા ગયા, કોઈ લોહીનો સંબંધ નહીં, તે છતાં પણ જેને કહેવાય ને કે ખરાબ આદતો વાળા, નશો વાળા લોકો માટે પણ, નશાવાળા લોકો માટે પણ એમની પાસે રાખતા, એમનું એ લોકોનું બધાનું હૃદય પરિવર્તન કર્યું અને એમના માટે જેને કહેવાય ને કે રસોઈ કરતા, બધું બનાવતા, ઓલું બંગાળીમાં તો લુચી કહેવાય પૂરીને, એવું પૂરી શાક બનાવતા અને એ બધું કરી અને ખવડાવતા એવા લોકોને. અને એ પ્રસાદની જેને કહેવાય કે શક્તિ, મહામંત્રના જાપની શક્તિ અને બધાના હૃદય પરિવર્તન થયા અને એની પછી બધા લોકો સાથે સાથે જોડાતા ગયા અને આ ઇસ્કોનનો ઉદ્ભવ થયેલો છે. કેટલું સુંદર. એ પછી જો પ્રસાદ પણ જો કેટલો સુંદર રીતે પ્રસાદ, તો બધા પ્રસાદમાં અલગ અલગ આપણે જે પણ ભગવાનને કર્યું હોય ભગવાન માટે, એના ઉપર અલગ અલગ તુલસી પત્ર મૂકી અને પછી પ્રસાદ ભગવાન, તો તુલસી પત્ર વગર ભગવાન જમતા નથી. તો ભગવાન હવે કે છે, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે પણ તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. જો આપણે આ ભગવાનને આપણા કર્મો, જે પણ કંઈ ખાઈએ, અર્પિત કરીએ, જે પણ દાન આપીએ એ ભગવાન માટે હોવું જોઈએ અને કૃષ્ણ ભાવનામૃતમાં હોવું જોઈએ. આગળ આપણે અધ્યાયમાં સમજાવશે ભગવાન દાનનો મહિમા અને ક્યાં આપવું, ક્યારે કયા સમયે આપવું, કેવા યોગ્ય વ્યક્તિને આપવું અને કઈ જગ્યાએ આપવું, એ આખું બધું ભગવાન દાન વિશે પણ સમજાવશે. તો આ બધું ભગવાનને અર્પણ કરવું જોઈએ આપણે. ભગવાન તો મને સમર્પણ કર, ભગવાને કીધું. તો આ બધું ભગવાનને જે કંઈ પણ તપ કરીએ, આપણે 11 ઉપવાસ કરીએ, ઘણા લોકો ચાતુર્માસ પણ કરતા હોય છે, તો આપણે આ ભગવાનને સમર્પિત કરવું જોઈએ. કેમ કે આપણે આ બધી આપણી ચેતના શુદ્ધ થાય, આ બધી તપસ્યા અને તપ ને આ બધું કરવાથી આપણી એકાગ્રતા વધે છે, ભગવાન સાથેનો આપણો સંબંધ ગાઢ થાય છે અને આ તપ કરીએ તો આપણી જેને કહેવાય ને કે કોન્સન્ટ્રેશન પણ વધે છે, આપણે આધ્યાત્મિકતામાં ઉપર આવીએ છીએ અને આપણી ચેતના શુદ્ધ થાય છે. એટલા માટે કરવાનું છે. ભગવાનને કોઈ જરૂર નથી. ભગવાનના ધામમાં તો એટલું અપાર અને અનંત છે કે ભગવાનને કોઈ એમનું માર્કેટિંગ કરવાની પણ જરૂર નથી. ભગવાન આ બધું આપણા માટે કહી રહ્યા છે. ભગવાન હવે કે છે, હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. જો ભગવાને શું કીધું, હું કોઈનો દ્વેષ કરતો નથી કે ન કોઈનો પક્ષપાત કરું છું. બધા માટે ભગવાન સરખા હોય છે. પછી ગમે તેવો પાપી મનુષ્ય હોય ને તો પણ ભગવાન ક્યારે પણ એને ભૂખે સુવાડતા નથી. એ પાપી મનુષ્ય પણ જીવી શકે છે. સૂર્યપ્રકાશ, ઓક્સિજન, પાણી, આ તે બધું જ જેને કહેવાય કે ભગવાન, તો ભગવાન કેટલા દયાળુ છે. જો ગમે તેવું ભગવાન આપણી ઈચ્છાઓને જાણતા હોય છે. ભગવાન બધું રીતે આપણી અકાઉન્ટનો પાઈનો હિસાબ ભગવાન પાસે હોય છે. ભગવાન કોઈનો દ્વેષ કરતા નથી, પણ આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ. ભગવાન તો બ્રહ્માંડના સ્વામી છે, એમને કોઈ જરૂર નથી આપણા માટે. આ બધું આપણા માટે આપણે કરવાનું છે. તો આ બધું જે છે સાયન્સને સમજવાનું છે, ભક્તિના સાયન્સને. તો ભગવાન કે છે, આપણે તો કેવું, આપણે આપણા ભૌતિક જગતમાં પણ જો આપણે વ્યવહાર સાચવવો હોય તો આપણે નથી વિચારતા કે ભાઈ કોઈના ત્યાંથી લગ્નનો ચાંદલો મારા ત્યાં આવેલો છે તો મારે પણ એમના ત્યાં કંઈક ક્યારેક કંઈ હોય તો આપણે કરવું જોઈએ. આપણે એવું નથી વિચારતા. આપણને કોઈએ ગિફ્ટ આપી હોય કે કોઈએ આપણને કંઈ આપણા માટે કંઈક કર્યું હોય તો આપણે કેવો સામે વ્યવહાર સાચવીએ છીએ. આ બધો વ્યવહાર કેવો ભક્તિ જગતનો આપણે વ્યવહાર સાચવીએ છીએ ને કે નહીં, એમને આટલું બધું મને આપ્યું છે તો મારે આટલું આપવું જોઈએ. મારે ભલે ને આપણી જે શક્તિ હોય એ પ્રમાણે આપણે એ બધો વ્યવહાર સાચવતા હોઈએ છીએ. તો આપણે આ ભગવાન સાથેનો વ્યવહાર કેમ નથી સાચવતા? આ જરૂરી છે. ભગવદ્ ગીતામાંનું આ જ્ઞાન જે છે, આપણે ભગવાન સાથેનો વ્યવહાર સાચવવાનો છે, એ ઇમ્પોર્ટન્ટ છે. હજી કદાચ ભૌતિક જગતનો વ્યવહાર નહીં સાચવાય ને તો ચાલશે, પણ ભગવાન સાથેનો વ્યવહાર છે એ જરૂર સાચવવો જોઈએ આપણે. જો કેટલો સુંદર ભગવાનનો હાથ. પ્રભુપાદ જયારે આ ભગવદ્ ગીતાના એક લેક્ચરમાં, અને પ્રભુપાદ ઘણા લેક્ચરો સાંભળીએ ને તો પ્રભુપાદ કહે છે કે મેં આ જયારે ભગવદ્ ગીતા હું લખું છું ને ત્યારે હું પોતે નથી લખતો હોતું. મારા ઉપર જેને કહેવાય કે મારા ખભે હાથ મૂકી અને કોઈ લખાવડાવે છે. આવું ક્યારેય માણસ કહી શકે કે જ્યારે ભગવાનના પરમ સત્યને ભગવાન એમને જાણ્યા હોય, દર્શન કરેલું હોય ભગવાનનું, ત્યારે આવું કહી શકે આચાર્ય ગુરુ. તો
તો આપણે પ્રભુપાદને ફોલો કરવાના છે, પ્રભુપાદની ગીતાને ફોલો કરવાના છે. આ જરૂરી છે. અને આપણે આ ગુરુ શિષ્ય પરંપરામાં આવેલું જ્ઞાન છે અને મૂળભૂત રીતે આ જ્ઞાન આવેલું છે. અને કોઈ જેને કહેવાય ને કે એવી ઘણી ભગવદ્ ગીતાઓ છે બજારમાં માર્કેટમાં મળે છે, પણ ત્યાં કૃષ્ણની બાદબાકી થઈ ગયેલી હોય છે. એમને પોતે એ બધા જે પણ ગુરુઓ આચાર્ય હોય, આપણે કોઈની ભાવનાને અહીંયા ઠેસ નથી પહોંચાડવાની, પણ એમને એમના વિચારો અંદર નાખ્યા હોય છે. જ્યારે પ્રભુપાદે શું કર્યું છે કે એમના ભગવાને જે કહેલું છે, જે શ્લોકો દ્વારા એમને સંધિઓ છૂટી પાડી અને પછી નીચે પહેલા તો એ સંધિઓ છૂટી પાડી સંસ્કૃતની અને પછી એના શબ્દોને સમજાવેલા છે. એ પછી નાનકડો અનુવાદ આપ્યો છે, સમજાવ્યો છે, અને એ પછી જે ભગવાન શું કહેવા માંગે છે એ બધું આખો ભાવાર્થ સમજાવેલો છે. ખૂબ એટલે આ ભગવદ્ ગીતાને આપણે વસાવી જોઈએ, વાંચવી જોઈએ. ભગવાન હવે કે છે અત્યંત ધૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે, તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય છે. હવે ઘણીવાર આપણને એમ લાગે કે ઘણા માણસો એવા આપણે જોતા હોઈએ કે ભાઈ ભક્તિ કરતા હોય, પણ જેને કહેવાય ને કે એ લોકો એવા આપણે ઘણા એવા ઘણા અવગુણો જોતા હોઈએ એ વ્યક્તિમાં. પણ અહીંયા શું ભગવાન કહે છે કે પણ આપણે એ વિચારવાનું છે કે ભલે એ ભક્તિમાં પરોવાયેલો તો છે, ભલે અવગુણ હોય, ધીરે ધીરે ભક્તિમાં આગળ વધશે તો એ ધીરે ધીરે એમાંથી અવગુણો ઓછા થતા જશે ને ધીરે ધીરે એ સુધારવાની કોશિશ કરશે. તો ભગવાન શું કહે છે કે સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ. તો આપણે ઘણીવાર એવા દાખલાઓ આપણી સામે એવા જોતા પણ હોઈએ છે કે વ્યક્તિ ભક્તિભાવ કરતા હોય, ભક્તિ સેવા કરતા હોય, પણ આપણે એવા ઘણા એવા અવગુણ જોતા હોઈએ, પણ ભગવાન અહીંયા શું કહે છે કે એને સાધુ માનવો જોઈએ. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. જો શું કીધું ભગવાને કે એ ધીરે ધીરે પછી ધર્માત્મા બનતો જાય છે. એ આત્માને જેમ જેમ પોષણ આપતા જાય એમ પછી એ ધર્માત્મા બનતો જાય અને ભગવાન સાથે એનો ગાઢ સંબંધ જેમ જેમ બંધાતો જાય એમ એ પછી ધીરે ધીરે એના અવગુણો ઓછા થતા જાય. એટલે ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. જો કેટલું બધું આમ જેને કહેવાય ને કે શ્યોરિટી આપણને સાઇન કરીને સર્ટિફિકેટ આપી દીધું છે ભગવાને કે મારા ભક્તનો કદાપી વિનાશ થશે નહીં. હવે ભગવાન કહે છે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. જો પાછો પણ મામ શબ્દ આવ્યો, આ શ્લોક પાછો ફરીવાર રિપીટ પણ થશે આગળ પણ 18મા અધ્યાયમાં. ખૂબ જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. મન મના ભવ મદ ભક્તો યુક્ત વૈવ મા આત્મનામ મતપરાયણ. મતપરાયણ કેટલા બધા શબ્દો, સુંદર સંસ્કૃતના શબ્દો છે. તો આ આપણે સમજવાની જરૂર છે કે ભગવાનને આપણે પૂજવાના છે. ઝાડના મૂળમાં આપણે પાણી આપવાનું છે. જો કેટલા ખૂબ સુંદર ભગવાનના જેને કહેવાય ને કે 70 વર્ષની ઉંમરે પણ પ્રભુપાદ દંડવત પ્રણામ કરી શકતા હતા. અને કેટલી સુંદર જેને કહેવાય કે ભગવાનની ભક્તિ કરે છે અને અનન્ય ભક્તિ કરી પ્રભુપાદે. તો આપણે જેને કહેવાય ને કે ભગવાન સાથેનો વ્યવહાર પણ આપણે સાચવવો જોઈએ ખૂબ સરસ રીતે. તો ભગવાન કહે છે કે ભાઈ મારો તો વ્યવહાર જે છે ખૂબ ઊંચો છે. ભગવાને કીધું સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય, ભલે તું મારા માટે નાનામાં નાની સેવા કરીશ તો પણ હું તને મોટામાં મોટા ભયમાંથી બચાવી શકીશ. અને જેને કહેવાય ને કે અર્જુનજીને કહી દીધું કે તું નિર્ભય થઈને ઘોષણા કરી દે કે મારા ભક્તનો ક્યારેય વિનાશ નહીં થાય. કેટલું સરસ ભગવાને આપણા માટે જેને કહેવાય ને કે શ્યોરિટી કહી આપણને, આમ જેને કહેવાય આમ આ બધા શ્લોકો ઉપરથી છે ને આપણે ખૂબ જે આ બધા આત્મસાત કરવા જેવા શ્લોકો છે. અમુક શ્લોકો છે ને નોટ ડાઉન કરી રાખવાના. તો એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. એમનું તો અકાઉન્ટ જે છે ભગવાનનું એકદમ પરફેક્ટ છે. ભગવાન કે છે મારો મિત્ર છે, હું શુભેચ્છક મિત્ર છું. તો આપણે જેને કહેવાય ને કે હવે જોવાનું છે કે આપણે હંમેશા ભગવાનને યાદ રાખવાના છે. ને એક સ્લોગન યાદ રાખવાનું છે કે ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. તો આ શ્લોકને જો આ સ્લોગનને યાદ રાખશું તો આપણું જીવન પણ બેલેન્સ થશે. મન મના ભવ મત ભક્તો. ભગવાન કહે છે
તો આ સાથે અહીંયા અધ્યાય અહીંયા પૂરો થાય છે. પંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી